Namo Vitragai. Namo Vitragai. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayariyanam. Namo Ayariyanam. Namo Vasayanam. Namo Vasayanam. Namo Loe Sabasahunam. Namo Loe Sabasahunam. Aiso pancha namukaro, aiso pancha namukaro, sava pavapanasano, sava pavapanasano, mangala nancha sabvesim, mangala nancha sabvesim, paramam havai mangalam, paramam havai mangalam, om namo bhagavate vasudevaya, om namo bhagavate Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidaran. Jai Satchidaran. Pratyaksh Dada Bhagwani Sakshiye. Pratyaksh Dada Bhagwani Sakshiye. Vartmane Mahavidek Shetrama Vicharta. Vartmane Mahavidek Shetrama Vicharta. Tirthankar Bhagwan Sri Simandhar Swami ne. Tirthankar Bhagwan Sri Simandhar Swami ne. अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करो छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छु जगत भरना संत पुरुषोनु योग बल जगत भरना संत पुरुषोनु योग बल जगत भरना सत पुरुषोनु योग बल जगत भरना सत पुरुषोनु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति पामो जगत ना सर्व जीवो सुख अने शांति पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सद्गुरु निज स्वभाव से सद्गुरु आगुरु लघु सर्वज्ञ है आगुरु लघु सर्वज्ञ है सूक्ष्मतमा सिद्ध परम गुरु सूक्ष्मतमा सिद्ध परम गुरु सत्यम निश्चय वंद्य है सत्यम निश्चय वंद्य है
33 koti daivagan 33 koti daivagan Vishvahitarthe swagatam Vishvahitarthe swagatam Jagakalyanaka yagname Mangalamaya dyo asisam Mangalamaya dyo asisam Siddha swarupi murta moksha Siddha swarupi murta moksha Galati bhulako maafi dyo Galati bhulako maafi dyo Vyavahare sadbuddhi ho Vyavahare sadbuddhi ho Nishchaya me abhivruddhi dyo Nishchaya me Nishchaya me abhivruddhi dyo Nishchaya me abhivruddhi dyo Jaya Satchidanand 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 He Sri Simandar Swami Prabhu He Sri Simandar Swami Prabhu He Sri Dada Bhagwan He Sri Dada Bhagwan Amo Aapni Sakshiye Amo Aapni Sakshiye Sri Padmavati Matane Sri Padmavati Matane तथा श्री चक्रेश्वरी माता ने तथा श्री चक्रेश्वरी माता ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के अने प्रार्थना करिए छे के हम सर्वे महात्माओं ने हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो अने सहायक संजोगो प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ हे अम्बे मां हे अम्बे मां हे भद्रकाली मां हे भद्रकाली मां अमो आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अमो आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी प्रार्थना करिए छे के प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी प्राप्त मन वचन काया थी आ जगत ना कोई पण जीव ने आ जगत ना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय किंचित मात्र पण दुख न थाय तेवी स्यादवाद वाणी एवी स्यादवाद वाणी स्यादवाद वर्तन अने स्यादवाद मनन करवानी अने स्यादवाद मनन करवानी परम शक्ति आपो जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो जगत कल्याण हो जय सच्चिदानंद जय सच्चिदानंद दादा तुम्हारे पावन पथ पर दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा जीवन अर्पण हो सारा
दादा तुम्हारे पावन पथ पर, जीवन अर्पण हो सारा, दादा हमारे जीवन पथ पर, प्रेरक बल हो सा तुम्हारा, प्रेरक बल हो सा तुम्हारा, बड़े चले हम रुके न क्षण भर, बड़े चले हम रुके न क्षण भर, हो यह दृढ़ संकल्प हमारा, हो यह संकल्प हमारा, दादा की वाणी अमृत पीकर, दादा की वाणी अमृत पीकर, बिखरा देंगे प्राण प्यारा, बिखरा देंगे प्राण प्यारा, दादा तुम्हारे पावन पथ पर, दादा तुम्हारे पावन पथ पर, जीवन अर्पण हो सारा, जीवन अर्पण हो सारा, नई दिशाए नई जगाए, नई दिशाए नई जगाए, नई हवा हम फैलाए, नई हवा हम फैलाए, विकल्पी इस दुनिया को हम, विकल्पी इस दुनिया को हम, निर्विकल्प बना पाए, निर्विकल्प बना पाए, इस जग के कल्याण का, इस जग के कल्याण निमित्त सत, इस जग के कल्याण निमित्त सत, हो अक्रम विज्ञान विशाला, हो अक्रम विज्ञान विशाला, दुनिया का आध्यात्म केंद्र, दुनिया का आध्यात्म केंद्र, हो जा संयम प्राप्त स्वधारा, हो जा संयम प्राप्त स्वधारा, दादा तुम्हारे पावन पथ पर, दादा तुम्हारे पावन पथ पर, जीवन अर्पण हो सारा, जीवन अर्पण हो सारा, राह में चलते कदम खुदा के, राह में चलते कदम खुदा के, हो मन वच काया की शुद्धि, हो मन वच काया की शुद्धि, प्रतिक्रमण की सुभावना से, प्रतिक्रमण की सुभावना से, अतिक्रमण हम धोते जाए, अतिक्रमण हम धोते जाए, आत्म दर्पण हो बेदागी, आत्म दर्पण हो बेदागी, वो यह सच पुरुषार सुहाना, वो यह सच पुरुषार सुहाना, पंच परमेष्टि भगवन सन्मुख, पंच परमेष्टि भगवन सन्मुख, अपना ही परमात्मा न्यारा, अपना ही परमात्मा न्यारा, दादा तुम्हारे पावन पथ पर, दादा तुम्हारे पावन पथ पर, जीवन अर्पण हो सारा, जीवन अर्पण हो सारा,
ज्ञान शुद्ध हो दर्शन शुद्ध हो ज्ञान शुद्ध हो दर्शन शुद्ध हो चारित्र व्रत बन जाए चारित्र व्रत बन जाए केवल आत्मा माही उपयोग केवल आत्मा माही उपयोग दादा श्री प्रत्यक्ष दिखाए दादा श्री प्रत्यक्ष दिखाए निश्चय की यह नाव न डूबे निश्चय की यह नाव न डूबे मिल जाए वरदान तुम्हारा मिल जाए वरदान तुम्हारा श्रद्धा की जड़हर ज्योति से श्रद्धा की जड़हर ज्योति से निकाली व्यवहार हमारा निकाली व्यवहार दर्शन शुद्धि ज्ञान विशुद्धि दर्शन शुद्धि ज्ञान विशुद्धि चारित्र सिद्ध हो जाए चारित्र सिद्ध हो जाए रत्न त्रय निज त्रिवेणी तपसे रत्न त्रय निज त्रिवेणी तपसे भावी भव ही मिट जाए भावी भव ही मिट जाए रिलेटिव रियल देखेगा रिलेटिव रियल देखेगा केवल आत्मस्वरूप हमारा केवल आत्मस्वरूप हमारा अग्न अनादि रात बीतेगी अग्न अनादि रात बीतेगी होगा चार गति में उजाला होगा चार गति में उजाला दादा तुम्हारे पावन पथ पर दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा जीवन अर्पण हो सारा शासन रक्षक देवी देवो शासन रक्षक देवी शांति दूत कर बन कर आओ शांति दूत बन कर आओ आप कृपा की पवित्रता से आप कृपा की पवित्रता से धर्म ध्वजा को लहराओ धर्म ध्वजा को लहराओ लोकाग्रे आकाशी पथ से लोकाग्रे आकाशी पथ से निर्तित मुक्ति सुख की धारा मुक्ति सुख की आशीष दियो हाजर तीर्थंकर हाजर तीर्थंकर बरसो प्रेम स्वरूप करुणा प्रेम स्वरूप दादा तुम्हारे पावन पथ पर दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा जीवन अर्पण हो सारा जय सच्चिदानंद कविराज केटलू सुंदर कहे छे के दादा तुम्हारे पावन पथ पर जीवन अर्पण हो सारा पथ पर कहे छे शू कहे छे ध्यान राखजो दादा तुम्हारे पावन पथ पर पथ एटले मार्ग तमे बतावेला मार्ग उपर अमारू जीवन अर्पण थाय समर्पण थाय ज्ञानीओनो पथ शू होय
રાગ દ્વેષ અજ્ઞાનથી મુક્ત થઈને વિતરાગ બનો. શું કીધું? વિતરાગ બનો. અને એની મેં તમને દ્રષ્ટિ આપી છે, એની મેં તમને દ્રષ્ટિ આપી છે. તમે શું કરો છો ઇમ્પોર્ટન્ટ નથી, કેવું કરો છો ઇમ્પોર્ટન્ટ નથી, કેટલું કરો છો ઇમ્પોર્ટન્ટ નથી, પણ તમારામાંથી રાગ દ્વેષ અજ્ઞાન નિર્મૂળ થાય છે રિઝલ્ટ રૂપે, તો યુ આર ઓન રાઈટ પાથ. મેથડ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. ભગવાનની પૂજા કરતા કરતા પણ હું ભાવ બગાડી શકું. શું કીધું? અને નોકરી કરતા કરતા પરમાત્મામાં રહી શકું, એ દ્રષ્ટિનો પ્રશ્ન છે, એક્શનનો પ્રશ્ન નથી. અને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. સમજાય છે? દ્રષ્ટિની કિંમત છે, વિતરાગ ક્રિયા નથી કીધું, વિતરાગ દ્રષ્ટિ. વિતરાગ ક્રિયા ના હોય, વિતરાગ દ્રષ્ટિ હોય. આ બહુ સમજવા જેવું છે આપણે બધાએ. માર્ગ કોને કહેવાય? માર્ગ એ કોઈ સ્ટાન્ડર્ડ વસ્તુ હોય કે રિઝલ્ટ નું ઇમ્પોર્ટન્ટ છે? આપણે બધાએ, હું સામાજિક વાત કરું છું, આપણે બધાએ ભણી ગણી અને જીવનનું લક્ષ્ય હોય છે. હું સોશિયલ વાત કરું છું, પૈસા કમાવાનું, બરાબર છે? કોઈ નોકરી કરીને કમાય, કોઈ પ્રોફેશનથી કમાય, કોઈ બિઝનેસ કરીને કમાય, કોઈ દલાલી કરીને કમાય, કોઈ ટ્રેડિંગ કરીને કમાય, કોઈ સ્ટોક માર્કેટમાં કમાય. ખ્યાલ આવી ગયો? પણ બધાનો ગોલ શું છે? તો આપણે આ બધા જ રસ્તામાંથી એકે રસ્તો પૈસા કમાવા માટે ખોટો કહી શકીએ? ભૂલતા નથી બધા. પણ આપણે શું માનીએ કે આ માર્ગથી જ મોક્ષ છે, ઓનલી ધેટ ઇઝ ટુ બી કોલ્ડ એ રોંગ ડિસિઝન. જે માર્ગથી રાગ દ્વેષ અને અજ્ઞાન ખલાસ થાય એ તારો માર્ગ, એ તારી સમજણ, એ તારી દ્રષ્ટિ કરેક્ટ છે. સમજાય છે? મળ વિક્ષેપ અને અજ્ઞાન એ વેદાંતમાં લખ્યું છે, ને રાગ દ્વેષ ને અજ્ઞાન એ જૈનોમાં લખ્યું છે. બંનેમાં અજ્ઞાન કોમન છે. શું છે? અજ્ઞાન. અજ્ઞાન જવું જોઈએ. અજ્ઞાન થી રાગ દ્વેષ છે, રાગ દ્વેષ થી અજ્ઞાન નથી. અજ્ઞાન છે તો રાગ દ્વેષ છે. સેન્ટર પોઈન્ટ આ જગતની અંદર પ્રત્યેક જીવ જે જન્મ મરણ લે છે એ ક્રિયાથી નથી લેતો, સ્પીચથી નથી લેતો, થોટથી નથી લેતો, ભાવથી લે છે. અને ભાવનું કારણ, એના ભાવ કેમ સંસાર વધારે છે? કારણ કે ઇન ટુ ઇન્વર્ટેડ કોમા અજ્ઞાન. ક્રિયા શું કરો છો એની કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. લાખો લોકોની હિંસા કરનાર રામ એ અવતારે મોક્ષે ગયા? ના સમજાયું? હા કે ના? લાખો લોકોની હિંસા કરનારા અર્જુન એ જ અવતારે મોક્ષે ગયા? અને 24 તીર્થંકર માંથી 3 તીર્થંકરો, શાંતિનાથ, કુંથુનાથ અને અરનાથ, 24 માંથી 3, શાંતિનાથ, કુંથુનાથ અને અર, 16, 17 અને 18, આ 3 તીર્થંકરો ચક્રવર્તી તરીકે જન્મ્યા. કઈ રીતે? ચક્રવર્તી તરીકે જન્મ્યા. 6 ખંડ જીત્યા. કેટલા? 6 કન્ટ્રી નહીં, 6 કોન્ટિનેન્ટલ. બી લિસન કેરફુલી. આપણે પાકિસ્તાન જીતતા દમ નીકળી જાય, અને આ 6 કોન્ટિનેન્ટલ ની વાત કરું છું. હિંસા કરી હશે કે નહીં? એ જ અવતારે તીર્થંકર, એ જ અવતારે મોક્ષ. તો ઇમ્પોર્ટન્સ શેનું છે? એક્શન નું કે વિઝન નું? સમજાય છે? મારી વાત સમજાય તમને? ને આપણે બધા ડિસ્પ્યુટ ક્યાં છે, એક્શન ઉપર કે વિઝન ઉપર? બોલો ને. વેર ઇઝ ધ ડિસ્પ્યુટ એન્ડ ડિફરન્સ? ઓન એક્શન, નોટ વિઝન ઓર ઇન્ટેન્શન. વી ઓલ આર સ્ટક. એટલે જ્ઞાનીની ભાષા કેટલી સૈદ્ધાંતિક છે. શું કહે છે? દાદા ભગવાન કહેતા હતા, આ પેલા
પણ શું કહેવાય નટુભાઈ કે દાદા તમારી પાસે સત્સંગમાં રોજ આવું પણ એક શરત બીડી પીવાની છૂટ આપો. દાદા કીધું અમને શું વાંધો છે ભાઈ, તમે પીવો છો અમને ક્યાં નડે છે, એ બાને તું આય ને કે છે, સમજાય છે. આ તો પછી ડિસિપ્લિન શું કહેવાય, બીડી પીવાની. એટલે બીડી નુકસાન કરતો નથી, અજ્ઞાન નુકસાન કરે છે. શું નુકસાન કરે છે, જેનાથી તારા ક્રોધ માન માયા લોભ રાગ દ્વેષ વધે છે એ અજ્ઞાન તને નુકસાન કરતા છે. બીડી નુકસાન કરતા નથી, બીડી તો એક અવતારનું નુકસાન કરશે, અજ્ઞાન તો અનંત અવતારનું નુકસાન કરે છે. યુ નો ધ સ્ટ્રેન્થ ઓફ ઇગ્નોરન્સ. અજ્ઞાન અનંત અવતાર બગાડે છે, બીડી બહુ તો એક અવતાર બગાડશે. એટલે જ્ઞાનીનું જ્ઞાન સમજવાની જરૂર છે, એમની દ્રષ્ટિ શું છે, વિઝન શું છે, એ શું કહેવા માંગે છે, પ્રિન્સિપલી, થિયોરિટિકલ નહીં, પ્રિન્સિપલી. એટલે અહીંયા આગળ આ અર્પણ, જીવન અર્પણ કરવું એટલે શું, જીવન અર્પણ કરવું એટલે સોંપી દેવું નહીં, જીવન અર્પણ કરવું એટલે મન વચન કાયા ઉપરથી માલિકી ભાવ ખલાસ થવો. બોલતા નથી બધા, મન વચન કાયા ઉપરથી માલિકી ભાવ ખલાસ થવો, એમનામ જીવન શું થઈ ગયું. કેવી સુંદર ડેફિનેશન છે, એમાં કશું આપવા લેવાનું છે. જ્ઞાની પુરુષની પ્રત્યેક ભાષા સૈદ્ધાંતિક હોય, શ્રદ્ધાની ના હોય, સૈદ્ધાંતિક, પ્રિન્સિપલી, નોટ થિયોરિટિકલી, ઓન અ બેઝ ઓફ ઓનલી ટ્રસ્ટ. ટ્રસ્ટ ઉપર ના હોય, ફેક્ટ ઉપર હોય. શેના ઉપર હોય, ફેક્ટ ઉપર હોય. સમજ અને શ્રદ્ધા, શ્રદ્ધા રાખવી હોય કદાચ તો એક જ નહીં રાખો, શાશ્વત નહીં, બાકી બધી શ્રદ્ધામાં તમે ફેલ જશો. શું કીધું, શ્રદ્ધા એક માત્ર શાશ્વત ની રાખીએ. કોણે કીધું, માત્ર કીધું, શું કીધું, ઓનલી, બાકી બધી શ્રદ્ધા તમને ફેલ કરશે. કોઈના પણ ઉપર રાખેલી શ્રદ્ધા ફેલ કરશે, શાશ્વત ઉપર રાખો એ ક્યારે ફેરફાર થવાનો, બદલાવાનો કે ખસી જવાનો નથી. બીજું બધું ખસી જાય પણ શાશ્વત ના ખસે. એટલે શ્રદ્ધા રાખવી હોય તો શાશ્વત રાખજો, ટેમ્પરરી નહીં. ટેમ્પરરી ગમે ત્યારે ખસી જાય. એટલે બડે ચલો ચલે હમ રૂકે ને ક્ષણ ભરે, એટલે કે આવી જાગૃતિ વાળા જ્ઞાન થી અમે આગળ વધ્યા કરીએ, ક્યારે અટકીએ નહીં. હો યહ દ્રઢ સંકલ્પ અમારો, આવો નિશ્ચય અમારો, ભગવાન રહે, હે પરમાત્મા અમારો આ નિશ્ચય રહે. નઈ દિશાએ નઈ જગાએ નઈ હવા હમ ફેલાય. હવે નવી દિશા અને નવી જગા, આ નવી દિશા અને નવી જગા એટલે શું, આ દુનિયામાં દિશા 10 છે. કેટલી, આપણે તો ખાલી 4 ને જાણીએ છીએ પણ 10 છે. કેટલી, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ ઈશાન અગ્નિ નૈઋત્ય અને વાયવ્ય, આ 8 દિશા અને ઉપર અને નીચે, આવી 10 દિશા છે. શું છે, 10 દિશા આમ ફેલાય, એ આગળ પણ આવશે. એટલે આ નઈ દિશા એટલે શું, દિશા નવી નથી, દિશા તો એક ની એક જ છે અનાદિકાળથી, 10-11 થવાની છે. નઈ દિશા એટલે શું, જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં વિતરાગતા, એ નઈ દિશા. અત્યાર સુધી દ્રષ્ટિ પડતી ત્યાં રાગદ્વેષ હતા, હવે વિતરાગતા એ સંજોગોમાં દેખાય, એ નઈ દિશા કહેવાય. મારી વાત સમજાયું, દિશા નવી નથી, એ દિશા તરફની દ્રષ્ટિ આપણી કેવી છે, નવી છે. કે પેલા જે જોવાથી રાગ દ્વેષ થતા હતા, હવે એ જોવાથી વિતરાગતા, એ નવી દ્રષ્ટિ, નઈ દિશા કહેવાય. સમજાય છે ને બધાને. વિકલ્પી ઇસ દુનિયા કો હમ નિર્વિકલ્પી બના પાય, આ દુનિયા તો વિકલ્પી છે, એમાં નિર્વિકલ્પી બના પાય, અમે કઈ રીતે નિર્વિકલ્પી બની શકીએ, તો કે આ જગત તો વિકલ્પોથી જ ભરેલું છે.
The world is the puzzle itself. Nobody create the puzzle at all. પણ આ પઝલમાં આપણે બધા ડિઝોલ્વ કેમ થઈ જઈએ છે? બીકોઝ વી હેવ અ નો સોલ્યુશન. ઇફ વી હેવ અ સોલ્યુશન, સોલ્યુશન ઇઝ ઓલ્સો ટેમ્પરરી. સો વી ડિઝોલ્વ ઇન પઝલ. ત્યારે જ્ઞાની કે છે પઝલને ડિઝોલ્વ કેવી રીતે કરાય? આ તો તમે પઝલમાં ડિઝોલ્વ થઈ જાઓ છો, પણ જ્ઞાન એને કહેવાય કે પઝલને ડિઝોલ્વ કરી નાખે. તો જ્ઞાન નિર્વિકલ્પી જોઈએ. કેવું જોઈએ? નિર્વિકલ્પી. હવે નિર્વિકલ્પી જ્ઞાન એટલે સનાતન સત્યનો સ્વીકાર. શેનો સ્વીકાર? પછી વિકલ્પ જ ના રહે. વ્યવહાર સત્યમાં વિકલ્પ હોય, સાચું ને ખોટું, મારું ને તારું, ગમતું ને ના ગમતું, આ બધું વ્યવહાર સત્યમાં હોય. સનાતન સત્યમાં દ્વંદ હોય નહીં. સનાતન સત્ય એટલે શું? હું નામધારી છું એ વ્યવહાર સત્ય છે, અને હું શુદ્ધાત્મા છું તે. તો હું શુદ્ધાત્મા મારું તો વિકલ્પ રહે? આ મન વચન કાય ને હું ચલાવું છું, તે ચલાવે છે ને તેઓ ચલાવે છે, તો વિકલ્પ છે. અને આ મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, તો નિર્વિકલ્પ છે. આમાં કઈ ચમત્કાર કરવાનો છે? ખાલી દ્રષ્ટિ બદલવાની છે. જેવી દ્રષ્ટિ એવી દ્રષ્ટિ બદલવાની છે એને જ્ઞાન કહેવાય. દ્રશ્ય ના બદલી શકાય, દ્રષ્ટિ બદલી શકાય. ક્રિયા ના બદલી શકાય, ભાવ બદલી શકાય. પ્રકૃતિને ના બદલી શકાય, પરમાત્મા જોઈ શકાય. કોઈની પ્રકૃતિને બદલી શકાય, પણ પરમાત્મા એમાં જોઈ શકાય. ખ્યાલ આવ્યો? એટલે જે આપણો પુરુષાર્થ છે તેને સમજવાનો છે. જ્યાં આપણો પરિણામ વાળો ભાગ છે ત્યાં ગમે એટલી મહેનત કરશો પરિણામ આવવાનું નથી. આખી જિંદગી એકબીજાને બદલવામાં જ કાઢે છે. શેમાં કાઢે છે? અલા ભાઈ, પણ તારી જાતે તું બદલાય ને ભાઈ, બીજાને શું કામ બદલવા માટે મહેનત કરે છે? પણ એ સમજણ ના હોવાથી વેસ્ટ ઓફ ટાઈમ એન્ડ એનર્જી કરે છે. શું કરે છે? સમજણ ના હોવાથી એને ખબર નથી મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. મારી હોય કે બીજા કોઈની પણ હોય, પણ સિદ્ધાંત બધા માટે કેવો છે? એક જ સરખું. હવે પ્રકૃતિ બદલી શકાય છે એવું સમજણમાં હોય એટલે પ્રયત્ન શું થઈ જાય? એટલે ભાઈ નથી બદલી શકાય એવી. ભાવ બદલી શકાશે પણ પ્રકૃતિ? પ્રાણ અને પ્રકૃતિ બે કેવા છે? આપણે ગુજરાતીમાં કહેવત છે કે કૂતરાની પૂંછડી ભોયમાં ગાલો તો શું છે? વાકી ને વાકી. એમ પ્રકૃતિ ના બદલાય કોઈની ભાઈ. આપણે દ્રષ્ટિ બદલવી પડે. શું કરવું પડે? અને દ્રષ્ટિ બદલવી એટલે શું? કોઈ પણ વ્યક્તિ આપણી સાથે બેડ બિહેવ કરતી હોય વિથ સ્પીચ એન્ડ એક્શન, થોડ તો ખબર ના પડે પણ સ્પીચ અને એક્શન તો ફીલ થાય ને. કોઈ પણ વ્યક્તિ આપણી સાથે બેડ બિહેવ કરતી હોય તો તરત આપણને એ અકર્તા દેખાવી જોઈએ. મારા જ કર્મનો ઉદય છે અને આ જે બોલે છે એ કુદરતી રચના છે. કુદરતે એને સંજોગો આપ્યા આવું બોલવાનું મારો હિસાબ હોવા. જો મારો હિસાબ ના હોય તો આ દુનિયામાં બોલવાની સ્વતંત્ર શક્તિ કોણ લાવ્યું છે? આ જગતમાં કોઈને શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી. શું કીધું? શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી. ઇટ ઓટોમોટ સિસ્ટમ. એ આપણે લેતા નથી. આપણે લેતા હોય તો રાતે જાગવું પડે, બંધ થઈ જશે તો. આપણે નથી લેતા ભાઈ. આયુષ્ય કર્મ ને આધારે શ્વાસ ચાલે. શેના આધારે? આયુષ્ય કર્મ ના આધારે. કોઈને ના સમજાય તો તરત પૂછજો. બધું આ આખું સાયન્સ છે. ને સાયન્સમાં તમને કઈ પણ ના સમજાય તો પ્લીઝ આસ્ક મી ઓપનલી. એમાં તમારે સહેજ્ય સંશય રાખવાની જરૂર નથી. એટલે હું ધીમે ધીમે દાખલા આપીને સમજાવું છું. છતાંય ના સમજાય તો તરત હાથ ઊંચો કરજો અને પૂછી શકો છો. આપણો આખો સત્સંગ ક્વેશ્ચન આન્સર ઉપર જ છે. આપણા જીવનની અંદર ઈસ જગ કે કલ્યાણ નિમિત્ત સત હો અક્રમ વિજ્ઞાન વિશાલા. એટલે આ અક્રમ વિજ્ઞાન છે ને વિશાળ થાય. કેવું થાય? સંકુચિત ના બને. શું ના બને? અક્રમ વિજ્ઞાન સંકુચિત ના બને. ઘણા લોકોને એવું લાગવું જોઈએ કે ઘણા લોકોને એવું લાગે છે કે આ અક્રમ વિજ્ઞાન એ કોઈ સ્પેશિયલ વિજ્ઞાન છે. જ્ઞાની કે છે ના, દેર આર ડિફરન્ટ પાર્ટ ઓફ ક્રમ એન્ડ અક્રમ.
But in both part, the science is the same. Am I right or wrong? Science be a prakar na hoy? Science is a universal truth. Either you follow the path of Kram or Akram. It's a two type of vision only. But the science is same in a both path. They don't different create, you know. Tame tafavat upo na kaso. Rasto judo chi is okay. Koi north maati aave, koi south maati aave. But the center point is the same. Ete apni bhasa एक बीजा वच्चे अंतर उभी करे तेवु होवु जोइए नहीं गोल सेम छे ने इट इज ओके गोल इम्पोर्टेंट छे क्या लायो रीत नहीं એટલે મે આગળ લાકડું આપી દીધો પૈસા કમાવા એ ગોલ છે મેથડ બધાની ડિફરન્ટ છે એમાં કોઈને ખોટો કહેવાય નહીં ધેટ્સ ઈટ સમજાઈ ગયો ને दुनिया का आध्यात्म केंद्र हो जा संयम प्राप्त हमारे पहला संयम धाम तू एम शू कर संयम प्राप्त मने जे संयम प्राप्त संयम एटले शू व्यवहार भाषा में संयम ने दीक्षा कहवाय छे शू कहवाय छे व्यवहार में संयम ने दीक्षा कहवाय छे आध्यात्म भाषा नी अंदर संयम एटले कसायवना संयम ने संयम कहवाय तेनाथी राग द्वेष क्रोध मान माया लोभ संयमित थई जाय सीमित थई जाय एनु नाम संयम એટલે કસાયોના સંયમથી મોક્ષ છે અને આ દીક્ષાના ત્યાગથી પુણ્ય છે શું છે પહેલાથી પુણ્ય છે અને પહેલાથી મોક્ષ કસાયોના સંયમથી મોક્ષ છે અને સંસારમાં જે ત્યાગ લો છો એને સંયમ કહો છો એનાથી પુણ્ય ફળ છે શું છે પણ મોક્ષ નથી રાહ મે ચલતે कदम कुदा के हो मन वचन काया की शुद्धि मन वचन काया नी शुद्धि એટલે શું મન વચન કાયા તો ડિસ્ચાર્જ છે પરિણામ સ્વરૂપ છે એની શુદ્ધિ એટલે શું મન વચન કાયા જે ઉકલી રહ્યા છે એમાંથી કર્તા પદની દ્રષ્ટિ ખલાસ થવી એનું નામ શુદ્ધિ શુદ્ધિ એટલે શુદ્ધ કરવાનું નથી સુધારવાનું નથી એમાંથી કર્તા પર હું ખેંચી લીધું એટલે શુદ્ધિ હું વિચારું છું હું બોલું છું હું કરું છું એ બધી ભ્રાંતિ છે શું છે સંજોગાધીન છે માનવ ભમરડો કેવો છે સંજોગાધીન છે માનવ ભમરડો અક્કડ અહમે હું પદે ફરતો શું કે છે પોતાની ભૂલોને કહે છે સ્વમાની શું કે છે અને બીજાની ભૂલોને કહે છે અભિમાની સંજોગાધીન છે માનવ ભમરડો કેલા આ દ્રષ્ટિમાં કેટલો ડિફરન્ટ છે આખો સાયન્ટિફિક પ્રયોગ વિઝન ઉપર છે પણ કાળક્રમે એક્શન ઉપર ગયો એટલે જે સહેલો માર્ગ હતો એ શું થઈ ગયો અઘરો થઈ ગયો અઘરો હતો નહીં સહેલો જ હતો પણ અઘરો થઈ ગયો કરવામાં ગયા શું કીધું જવું હોય મોક્ષ પથે ત્યારે તો કરવાનું નથી કહીએ તારે જો મોક્ષે જવું હોય તો કરવાનું નથી કહીએ અને ભટકવું હોય સંસારે તો કરવાનું ઘણું બધું એ શું કીધું તારે સંસારમાં ભટકવું હોય તો ઘણું બધું કરવાનું છે અને મોક્ષે જવું હોય તો કઈ કરવાનું નથી જ્ઞાનીની ભાષા કેટલી સિમ્પલ છે કેટલી સિમ્પલ ભાષા છે કોઈ જગ્યાએ અઘરું છે કઈ અઘરું ક્યારે આવે કરવાનું હોય તો શું કીધું જ્યાં કરવાનું છે ત્યાં જ સંસાર છે જ્ઞાની પુરુષ કહે છે જે થઈ રહ્યું છે એને જો ને જાણ વિતરાગ ભાવે પણ કેવું બાકી તો હું કરું એ જ અજ્ઞાનતા કરે છે કોણ એ સમજે તો ઉકલે કાયમી કોયડો કોણ કરે છે એ સમજો તો કાયમી કોયડો ઉકલે સમજાય છે જીવ માત્ર સુખને ખોળે છે સેને ખોળે છે કોઈ જીવને દુઃખ પસંદ નથી કોઈ જીવને દુઃખ પસંદ નથી પણ સુખ ક્યાં છે તે ખબર નથી 10 વર્ષની ઉંમરના છોકરાને પૂછે તું શું કરે તો કે સુખ ખોળું છું 20 વર્ષવાળાને પૂછે તો કે સુખ ખોળું છું 30 વર્ષનાને પૂછે તો કે 50 વર્ષનાને પૂછે તો 75 વર્ષને પૂછે તો અને 90 વર્ષે પણ એટલે કોઈને મળતું જ નથી ખોલવાનું છે ખાલી કામ
આખી જિંદગી ખોળવાનું કોઈ એમ નથી કેતું મળી ગયું. મારી વાત સમજાય શકું છું? બધા ખોળે જ છે ઉપર જાય ત્યાં સુધી, કોઈને મળતું. વોટ ઇઝ ધ રીઝન બિહાઇન્ડ? કારણ શું છે? જો સુખ છે અથવા તો હોય તો મળતું કેમ નથી? બધા શોધ્યા કરે છે, અને શોધ કેવી છે? એન્ડલેસ છે. લાઈફમાં કેવી છે? ઉપર જાય ત્યાં સુધી મળતું નથી. ત્યારે જ્ઞાની કહે છે, ભાઈ તું જ્યાં સુખ ખોળે છે ત્યાં સુખ નથી, અને જ્યાં સુખ નથી છે ત્યાં તારી દ્રષ્ટિ નથી. તારી દ્રષ્ટિ છે ત્યાં સુખ નથી, અને સુખ છે ત્યાં તારી દ્રષ્ટિ નથી. માટે તું અનાદિકાળથી ભટક્યા કરે છે. કેવો? અનાદિકાળથી ભટક્યા કરે છે. આ સંસારના સુખ કેવા છે? માન્યતાના સુખ છે. કેવા છે? માન્યતાના સુખ. મને જે વસ્તુ ગમે છે એ પ્રાપ્ત કરવાનો પ્રયાસ, એ સુખ ખોળવાનો પ્રયત્ન કહેવાય. અને મળી જાય ત્યારે હું સુખી થઈ જઉં. જેવું મળી જાય એટલે પાછી બીજી ઈચ્છા બોલતા નથી. એટલે આખી જિંદગીમાં એન્ડ આવે છે. જ્ઞાની કે છે, સુખ મળ્યું એને કહેવાય, પછી ખોજ બંધ થઈ જાય એને મળ્યું કહેવાય. આ મળ્યું નથી, આ તારી બિલીફ સંતોષાઈ. શું સંતોષાયું? એક બિલીફ સંતોષાઈ એને તે સુખ માને છે. વળી પાછી બીજી બિલીફ હોય કે માને હવે એમાં સુખ લાગે છે, પાછું એ પૂરું થાય હવે એમાં લાગે છે. એટલે ખરેખર સુખ મળતું નથી, ઈચ્છા પૂર્તિને સુખ માને છે. શું માને છે? એ રિયલ હેપીનેસ નથી, એ તો રિલેટિવ હેપીનેસ છે અને ડિપેન્ડ ઓન બિલીફ. મને લાગે કે આ ખાવાથી મને સુખ લાગે છે, એ વસ્તુ બીજાને આપો તો એને સુખ લાગતું નથી. એટલે જો ખાવામાં સુખ હોય તો બધાને લાગવું જોઈએ ને, પણ એવું છે? મને જે કપડાં પહેરવાના ગમે એમાં મને સુખ લાગે, પણ એ કપડાં બીજાને આપું તો એને નથી ગમતા. તો કપડામાં સુખ છે, ખાવામાં સુખ છે, કે બિલીફમાં સુખ છે? શેમાં સુખ છે? બિલીફમાં. બિલીફમાં છે એટલે લાગે છે. પણ એ ફેક્ટ કપડામાં તો નથી જ. કપડામાં સુખ આપવાનો સ્વભાવ હોય તો જે દુઃખી થાય એને પહેરાવી દઈએ, સુખી થઈ જાય ને. ઘણા કહે છે લક્ષ્મીમાં સુખ છે. શું કહે છે? મૂકું લક્ષ્મીમાં સુખ હોય તો આપણે પૈસાની પથારી કરી દેવી, એમાં હુવાડી દેવો, સુખી થઈ જાય ને પછી. ત્યારે જ્ઞાની કહે છે, ના, આ બધા સુખના સાધન નથી, વ્યવહાર ચલાવવાના સાધન છે. ખાવાની વસ્તુ જીવન જીવવાનું સાધન છે, કપડાં એ આપણી સંસ્કાર સભ્યતા અને મર્યાદાનું સાધન છે, લક્ષ્મી એ વ્યવહારનું વિનિમયનું સાધન, ટુ એક્સચેન્જ મની ટુ મટીરિયલ એનું સાધન છે, એ સુખ આપવાના સાધન નથી. ત્યારે જ્ઞાની કહે છે, ભાઈ તું આ બધી વસ્તુમાં સુખ ખોળે છે આ પાંચ ઇન્દ્રિયોના માધ્યમ દ્વારા, એ બધી માત્ર તારી રોંગ બિલીફ છે. શું છે? રોંગ બિલીફ છે. એ રાઈટ બિલીફ નથી, રોંગ બિલીફ છે. એટલે કે તો સાચું શું છે? ત્યારે ભગવાન કહે છે, હે જીવ, સુખ અંદર છે અને તું ખોળે છે. છે ક્યાં અને ખોળે છે? જો ખરેખર સુખી થઈ ગયો હોય તો સુખ ખોળવાની પ્રક્રિયા શું થઈ જવી જોઈએ? બંધ થવી જોઈએ. બટ ઇટ ઇઝ કન્ટિન્યુઅસ, ઇટ સેલ્ફ પ્રૂવ કે એને હેપીનેસ મળી નથી, અથવા તો જે મળી છે એ ફક્ત ટેમ્પરરી મળી છે, હેઝ પર હિઝ બિલીફ. હવે સુખ બહાર નથી પણ ક્યાં છે? અંદર છે. ત્યાં આપણે સ્ટોપ કર્યું હતું, હવે ત્યાંથી આગળ જઈએ. પાછા આ વચ્ચે આ એક્ઝામ્પલ આપ્યું. તો અંદર એટલે ક્યાં? અંદર બહાર સુખ નથી, આ પાંચ ઇન્દ્રિયો દ્વારા જે કંઈ પણ દેખાય છે એમાં જો સુખ નથી, અને સુખ જો અંદર છે તો અંદર એટલે ક્યાં? ઘણા કહે છે અંદર એટલે શરીરમાં. મેં કીધું અંદર હોત તો આ ડોક્ટરો ઓપરેશન કરીને કાઢી લે તમાર. પણ એવું છે, એ આત્મામાં સુખ છે. શેમાં સુખ છે? આત્મામાં સુખ છે. એન્ડ ધ સોલ ઇઝ ઇનવિઝિબલ,
શું કીધું? એને વોટ એવર ધ વિઝિબલ ઇઝ નોટ સોલ. જે વિઝિબલ છે, ફિઝિબલ છે, એ ટેમ્પરરી છે. કેવું છે? ટેમ્પરરી. અને આત્મા વિઝિબલ ને ફિઝિબલ નથી, એ પરમેનન્ટ છે. ઇટ ઇઝ અ મેટર ઓફ એક્સપિરિયન્સ. એ જોવાનો સબ્જેક્ટ નથી. ઇટ ઇઝ અ મેટર ઓફ એક્સપિરિયન્સ ઓર ઇટ ઇઝ અ મેટર ઓફ ટુ રિયલાઇઝ ઇટ. અનુભવવાની વસ્તુ છે, એ જોવાની વસ્તુ નથી. આખો વિનાશી, તે અવિનાશી જુએ સાહેબ. જડથી ચેતન ઉપજે, ચેતન થી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. જડથી ચેતન ઉપજે, આટલી બધી ક્રિયાઓ કરીએ છીએ, એ ચેતન કે જડ? બોલતા નથી. જડથી ચેતન ઉપજે, ખ્યાલ આવ્યો? ક્યારે જડથી ચેતન ના ઉપજે? ચેતન એ દ્રષ્ટિનો વિષય છે, અને દ્રષ્ટિથી ખાલી એને અનુભવી શકાય. શું કરી શકાય? એને જોઈ ના શકાય. ટુ રિયલાઇઝ ઇટ, અનુભવી શકાય. એટલે જ્ઞાની પુરુષ શ્રીમદ રાજચંદ્ર કેટલું સુંદર કીધું, જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. અદ્ભુત વાત કરી એમને, એમને ઘણી બધી સુંદર વાત કરી. અને એટલી ઉત્તમ વાત કરી એમને, પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તે રોકાય. શું કીધું? પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તે રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. ગચ્છ મતની કલ્પના તે નહીં સદ વ્યવહાર. શું કીધું? જ્યાં ગચ્છ મતની કલ્પના છે તે સદ વ્યવહાર નથી. શુદ્ધ વ્યવહારનો તો પ્રશ્ન છે જ નહીં, એ સદ વ્યવહાર નથી. કેવું અદ્ભુત વાક્ય એમને કીધું આપણને બધાને. સજીવન મૂર્તિના લક્ષ સિવાય જે કંઈ પણ કરવામાં આવે છે, એનીથિંગ. શું કીધું? સજીવન મૂર્તિના લક્ષ સિવાય જે કંઈ પણ કરવામાં આવે છે, એ જીવને બંધન કરતા છે. અને આ અમારું હૃદય છે. છતાં આપણે શું માનીએ કે ચોપડી એ સજીવન મૂર્તિ એ? બોલતા નથી. એ સજીવન કહેવાય ને? ચોપડી સજીવન કહેવાય? મૂર્તિ સજીવન કહેવાય? સજીવન એટલે કેવા હોય કે જે તમારા પ્રશ્નોનું કાયમી સમાધાન આપે. શું આપે? દે ગીવ યુ ધ સોલ્યુશન ઓફ યોર ક્વેશ્ચન પરમેનન્ટલી. કેવું? કાયમી સમાધાન આપે, એને સજીવન મૂર્તિ કહેવાય. પણ ભગવાન એને મૂર્તિ કેમ કીધી? તો કે મૂર્તિ એટલે શું? પેલા મૂર્તિની વ્યાખ્યા કરીએ કે મૂર્તિ ખાય, મૂર્તિ બોલે, મૂર્તિ ચાલે, તો આમને સજીવન મૂર્તિ કેમ કહેવાય? ફર્સ્ટ વી નો ધ ડેફિનેશન, કે જેમ મૂર્તિ ખાય નહીં, મૂર્તિ બોલે નહીં, મૂર્તિ ચાલે નહીં, બરાબર છે? તો આમને સજીવન સજીવન વ્યક્તિને મૂર્તિ કેમ કીધી? તો કે જે મન વચન કાયાના માલિક નથી, માટે એને મૂર્તિ કીધી. મન વિચારે, વાણી બોલે, વર્તન કરે, પણ ટાઇટલ ઓફ ઓનરશિપ જેને ડિસ્ટ્રોય કરી નાખ્યા છે. હું વિચારું છું, હું બોલું છું, હું કરું છું, એના ટાઇટલ બધા શું કરી નાખ્યા છે? ડિસ્ટ્રોય કરી નાખ્યા છે. માટે એને સજીવન મૂર્તિ કહેવાય. સમજાય છે? સજીવન મૂર્તિ હંમેશા પ્રત્યક્ષ હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? પરોક્ષ ના કામ કરે. એટલે તો કીધું, પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તે રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય. શ્રીમદ રાજચંદ્ર બહુ અદભુત પુરુષ હતા, અને એટલી હાઈ લેવલે પહોંચ્યા હતા કળિયુગની અંદર. આફ્ટર લોંગ લોંગ ટાઈમ, હિસ્ટ્રી ઓફ ધ આફ્ટર મહાવીર, એટલી હાઈ લેવલે પહોંચ્યા હતા. પણ એમના લેવલ સુધી એ જે પહોંચેલા, એ સમજવું એ સામાન્ય વ્યક્તિઓની સમજણની બહારની વસ્તુ છે. તે નેવર અન્ડરસ્ટેન્ડ કે શું કહેવા માંગતા હતા. આ તો આપણે તો બધા કેવા છે, સાધન સંપત્તિ સત્તા બધું ભેગું કરીએ, ને આપણી જાતને એમ માનીએ કે આઈ એમ સમથિંગ. શું કીધું? તારે શ્રીમદ રાજચંદ્ર કહે છે, બહુ પુણ્ય કેરા પુંજથી શુભ દેહ માનવનો મળ્યો, તો એ અરે ભવ ચક્રનો એકે નહીં આટો ટળ્યો. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે, એ જ એ લક્ષે લહો, ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણા,
કા અહોરાચી રહ્યો શું કુટુંબ કે પરિવારનું વધવાપણું ખ્યાલ આવ્યો આ કેટલી આપણી રોંગ બિલીફ છે ખ્યાલ આવ્યો આ વધવાપણું એ આપણો વિકાસ છે નર દેહ ને હારી જવો છે શું છે નર દેહ એટલે પુરુષત્વ પુરુષ નહીં પુરુષત્વ પુરુષત્વ એટલે આત્મદ્રષ્ટિ પુરુષ અને સ્ત્રી એ લૌકિક વસ્તુ છે પુરુષત્વ એ બંનેમાં કોમન છે સ્ત્રી પુરુષમાં એને આત્મતત્વ કહેવાય શું કહેવાય પુરુષત્વ એટલે સ્ત્રી પુરુષ નહીં આત્મતત્વ એ પુરુષ જ હોય એમાં સ્ત્રી હોતી નથી એટલે બધામાં આત્મા કેવો છે એમ જ કહેવાય સ્ત્રી હોય કે પુરુષ હોય આત્મા કેવી એવું ના કહેવાય સ્ત્રીઓ માટે પણ કેવો જ કહેવાય કારણ કે આત્મા એ પુરુષ છે સ્ત્રી સ્ત્રીલિંગ નથી લાગુ પડતું એને સમજાય છે એટલે આપણે જ્યાંથી વાત અટકી ત્યાંથી આગળ જઈએ પાછા એટલે કે સુખ બહાર નથી પણ અંદર છે હવે અંદર છે તો હાઉ વી કેન રિયલાઇઝ ધ હેપીનેસ હાઉ વી કેન રિયલાઇઝ ધ સોલ દેટ ઇઝ ધ ક્વેશ્ચન આપણે આત્મા અંદર છે સુખ અંદર છે તો કઈ રીતે અનુભવવું તો ઘણાને વિકલ્પ થાય કે ભાઈ આત્મા કોણે જોયો આત્મસિદ્ધિમાં આવે છે શંકા કરે છે ને જવાબ પણ આપે છે શિષ્ય ઉવાચ ને ગુરુ ઉવાચ આવે છે ને આત્મસિદ્ધિમાં તો કે છે આત્મા કોણે જોયો ભાઈ આત્મા છે એવું ખબર છે આત્મા છે એવું સાંભળ્યું છે પણ જોયો કોણે છે અરે તમે કર્મની વાત કરો છો પણ ગયા અવતાર ગયો અવતાર કોણે જોયો મેં જે કર્મ કર્યા છે એનું જ ફળ આવે છે હાઉ વી કેન બિલીવ ઇટ ત્યારે જ્ઞાની કહે છે ભાઈ બધું જ સિદ્ધાંતથી સિદ્ધ થઈ ચૂકેલું છે તું નથી સમજતો એ તારી શું છે અજ્ઞાનતા છે અને ત્યાં જ્ઞાની પુરુષ સમજાવે છે કે કઈ રીતે સિદ્ધ થયું છે આત્મા છું પુનર્જન્મ છે અને કર્મ અને કર્મનું ફળ આ સિદ્ધાંતિક રીતે કઈ રીતે સમજાય સિદ્ધાંતિક શ્રદ્ધાથી નહીં ચોપડીનું વાંચીને નહીં સિદ્ધાંતથી ઇટ્સ અ યુનિવર્સલ ટ્રુથ ત્યારે આપણે બધાએ કોઝ અને ઇફેક્ટમાં માનીએ કે ના માનીએ કોઝ અને ઇફેક્ટમાં માનીએ કે નહીં સાહેબ એક્ઝામને રિઝલ્ટમાં માનીએ કે ના માનીએ વી બિલીવ ઇટ ઓર નોટ તો પહેલા એક્ઝામ હોય કે રિઝલ્ટ હોય મહેનત એક્ઝામમાં હોય કે રિઝલ્ટમાં હોય તો આપણે જ્યારે જન્મીએ છીએ આપણો જન્મ થાય છે ત્યારે માતા પિતા મળે છે ભાઈ બહેન મળે છે રિલિજિયસ મળે છે રિલેટિવ્સ મળે છે નેબર્સ મળે છે રહેવાનું ઘર મળે છે આ રિઝલ્ટ છે કે એક્ઝામ બોલો એની એક્ઝામ ક્યારે આપી ઇટ્સ પ્રૂવ ધ રિકાર્નેશન યસ ઓર નો ઇટ્સ પ્રૂવ થિયરી ઓફ કર્મ બટ ઇટ્સ પ્રૂવ ઓલ્સો ધ સોલ યસ ઓર નો જે આત્માની હાજરીમાં કર્મ બાંધ્યા હતા એ જ આત્માની હાજરીમાં કર્મ ભોગવો છો બોડી ઇઝ ડિફરન્ટ બટ ધ સોલ ઇઝ આ ત્રણ વસ્તુ સાયન્ટિફિકલી પ્રૂવ થાય છે આત્મા છું પુનર્જન્મ છે અને કર્મ ને કર્મનું ફળ પણ છે સિદ્ધાંતથી સાબિત થાય છે શ્રદ્ધાથી નહીં ચોપડીમાં લખ્યું છે એટલે નહીં ઇટ ઇઝ અ લોજિકલી પ્રૂવ શું કીધું લોજિકલી પ્રૂવ અને જો આ ખોટું હોય તો કોઈ વ્યક્તિ આર્ગ્યુમેન્ટ કરી શકે છે ક્વેશ્ચન કરી શકે છે સમજાય છે એટલે જન્મતાની સાથે જે કંઈ પણ મળે છે એ બધું રિઝલ્ટ છે રિઝલ્ટ ઓફ યોર પ્રીવિયસ બર્થ કોઝ હવે જન્મતાની સાથે જે મળે છે એ તો રિઝલ્ટ છે એ આપણને પ્રૂવ થઈ ગયું હવે આપણને મૃત્યુ મળે છે રિઝલ્ટ છે કે એક્ઝામ છે શું કહે છે સાહેબ શું કહો છો શું કહો છો રિઝલ્ટ ઇટ મીન્સ ડિસાઇડેડ રાઈટ ડિસાઇડેડ જન્મ ડિસાઇડેડ છે એઝ પર અવર પ્રીવિયસ બર્થ કોઝ મૃત્યુ ડિસાઇડેડ છે એઝ પર અવર પ્રીવિયસ બર્થ કોઝ તો હવે જન્મ અને મૃત્યુની વચ્ચેની લાઈફની વાત કરીએ કે જે આપણે મન વચન કાયાથી જીવીએ છીએ એ ડિસાઇડેડ છે કે નહીં એ જાણીએ આપણે વી ટ્રાય ટુ પ્રૂવ ઇટ સાયન્ટિફિકલી તો આ મન વચન કાયાથી જીવાતું જીવન એમાં પહેલું લઈએ વિચાર
વિચાર કરવાની સ્વતંત્ર શક્તિ આપણી પાસે છે કે નથી? વિચારીને બોલજો. તમને તો વાત થઈ, આપણે બોલો. વિચાર કરવાની સ્વતંત્ર શક્તિ ખરી સાહેબ? પાછળ શું કહે છે? તમે શું કહો છો? તમે શું કહો છો? શું કહો સાહેબ? બેન શું કહે છે? હે, હા, વિચારવાની સ્વતંત્ર શક્તિ છે એવો આન્સર મેજોરિટીમાં છે. શું કીધું? આપણે પાર્લામેન્ટ ચાલે ને બહુમતીમાં, મેજોરિટીનો આન્સર છે કે વિચારવાની સ્વતંત્ર શક્તિ આપણી પાસે છે. હવે એને આપણે એનાલાઇઝ કરીએ. વિચાર આવે છે કે કરીએ છે? તમારે જવાબ આપવાનો છે, હા કે ના માં. હે, આવે છે કે કરીએ છે? 50% એક્સેપ્ટ કર્યું એમને. કેટલું કર્યું? 100 માંથી કેટલા આ ઉપર આવ્યા? કે વિચાર આવે છે મીન ડિસાઈડેડ. પેલા હતું કે વિચાર કરીએ છીએ 100%, હતું એમાંથી કેના ઉપર આવી ગયા? 50%. હવે આપણે 50%ની વાત કરીએ કે આપણે કરીએ છીએ 50%ની. પેલો વિચાર આવે છે એમને એક્સેપ્ટ કરી લીધું હાફ, અને હાફમાં શું કીધું એમને? કરીએ છીએ, બહુ જ કીધું. એટલે હવે આપણે વિચારીએ કે આપણે જયારે વિચાર કરીએ છીએ એ સ્વતંત્રતા છે કે ડ્યુ ટુ સર્કમસ્ટાન્સીસ? બોલો બોલો બોલો. વિચાર કરીએ છે ડ્યુ ટુ સર્કમસ્ટાન્સીસ. ઓકે, સર્કમસ્ટાન્સીસ કોણે ઉભા કર્યા? આપણે ઉભા કર્યા. એટલે એટલે લક્ષી પર આવી આપણે ઉભા કર્યા, નુકસાન થાય આપણે ઉભા કર્યા. ઘણી વાર આપણે જાતે પણ કરીએ છીએ, સર્કમસ્ટાન્સીસ ઉભા કરીએ છીએ. એટલે જો સમજાવો, આખા જગતની અંદર કોઈ પણ જીવ પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી, તો સંજોગ ઉભી કરવાની સત્તા લાયો ક્યાંથી? શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી તો જે શ્વાસને આધારે મન વચન કાયા ચાલે છે એમાં સ્વતંત્રતા હોઈ શકે? હોઈ શકે? ધેટ્સ ઇટ. એટલે સંજોગો કુદરતે ઉભા કર્યા છે એઝ પર અવર પ્રીવિયસ બર્થ કોઝ. ધ નેચર વિલ ક્રિએટ ધ સર્કમસ્ટાન્સીસ એઝ પર યોર પ્રીવિયસ બર્થ કોઝ ફોર સફરિંગ ઓફ ટુડે. વી આર નોટ ક્રિએટ ધ સર્કમસ્ટાન્સીસ. એમ આઈ રાઈટ ઓર રોંગ? નેચર વિલ ક્રિએટ ધ સર્કમસ્ટાન્સીસ ઓફ સફરિંગ એઝ પર યોર પ્રીવિયસ બર્થ કોઝ. વી આર નોટ ક્રિએટિંગ ધ સર્કમસ્ટાન્સીસ, આઈધર ગુડ ઓર બેડ. So, it is proved that it is a result. સંજોગો પ્રમાણે વિચારીએ તે પણ રિઝલ્ટ, અને વિચાર આવે છે તે પણ, બંનેમાં આપણી સ્વતંત્રતા. સાહેબ 100% સાબિત થઈ ગયું પાકું કે યુ હેવ એની કન્ફ્યુઝન? ઓકે, ના આપણે સમજવા બેઠા છો. સી, અહીંયા આપણે સાચી વાત સમજવી છે. આપણે જગતને સાચું ખોટું કહેવા નીકળ્યા નથી, પણ વોટ ઇઝ ધ ફેક્ટ એ આપણે અહીંયા સમજવા બેઠા છીએ. જે મનમાં મન ચલાવવાની અથવા મનને કંટ્રોલ કરવાની આપણી સ્વતંત્ર શક્તિ નથી તો વાણીમાં છે? વિચારીને કહેજો. શું કહો છો? નાઉ યુ ગિવ ધ આન્સર. વાણી ઉપર આપણો કંટ્રોલ છે, યસ ઓર નો? બેન શું કહે છે? ભાઈ શું કહે છે? જે લાગે કહો. તમે શું કહો છો? પાછળ બેન શું કહે છે? તમને તમને શું લાગે છે? ત્યાં શું કહો છો? છે. હવે આપણે એને એનાલાઇઝ કરીએ કે છે કે નહીં, બરાબર છે? આપણે વાણી બોલીએ છીએ એ સંજોગાધીન છે કે સ્વતંત્ર છે? તમારી સામે હસબન્ડ આવે, તમારી સામે દીકરો આવે, તમારી સામે ફાધર આવે, તેને વ્યક્તિ વાણી તમે સ્વતંત્રથી બોલો છો કે સંજોગાધીન બોલો છો? That's it. તમારી સામે બોસ છે, તમારી સામે આસિસ્ટન્ટ છે, વાણી તમારી બદલાઈ જશે ડ્યુ ટુ સર્કમસ્ટાન્સીસ. તો વોટ એવર યુ સ્પીક ઇટ ડિપેન્ડ ઓન
And circumstance is created by the nature as per previous birth, cause. આપણે વસ્તુને ફેક્ટ જાણવી છે, સાચું ખોટું નહીં, વોટ ઇઝ ધ યુનિવર્સલ ટ્રુથ, આઈ હેવ ટુ એક્સેપ્ટ ઇટ, આઈ હેવ ટુ ફોલો એટ ધેટ વે હું પોતે વિતરાગ થઈ શકીશ. હું સિદ્ધાંત નથી જાણતો અને મારી પાસે શ્રદ્ધાનું જ્ઞાન છે, એટલે જ મને રાગદ્વેષ થાય છે. શું થાય છે? એટલે વાણીની સ્વતંત્રતા નથી, વિચારોની સ્વતંત્રતા નથી. નાવ ધ લાસ્ટ ક્વેશ્ચન ઇઝ એક્શન કરવાની, કૌંસમાં ક્રિયા કરવાની સ્વતંત્ર શક્તિ આપણી પાસે છે? તમારે જે કે હું કોઈ હું કહેતો નથી, બરાબર ના, જે તમે સમજાવ્યા એના ઉપર એવું લાગે છે ઇટ ઇઝ નોટ. શું કહો છો બેન? શું કહે છે? તમે શું કહો છો સાહેબ? જે લાગતું એ કહો, વાંધો નહીં. વાણી પર તમે કહો છો ને એક્શન, એક્શન એક્શન ઇઝ ડિપેન્ડ ઓન સર્કમસ્ટન્સીસ. એટલે સ્વતંત્રતા છે કે નહીં એટલું પૂછું છું. સ્વતંત્રતા છે કે નથી? તમે શું કહો છો સાહેબ? બેન શું કહે છે? હવે પાકા થઈ ગયા બધા. એટલે મન વચન કાયા જન્મથી મોત સુધી ડિપેન્ડ ઓન સર્કમસ્ટન્સીસ છે. એટલે એક વસ્તુ પેકેજમાં પ્રૂવ થઈ ગયું, જન્મ જીવન અને મૃત્યુ એ ત્રણે પરિણામ છે. રાઈટ કે રોંગ? જન્મ જીવન અને મૃત્યુ એ શું છે? પરિણામ. હેઝ પર પ્રીવિયસ બર્થ કોઝ, ફ્રોમ બર્થ ટુ ડેથ યોર હોલ લાઈફ ઇઝ ડિસાઇડેડ. રાઈટ ઓર રોંગ? રાઈટ ઓર રોંગ? પાછળ પૂછું છું. ના, ઇટ્સ ઓકે, ગુડ. ફ્રોમ બર્થ ટુ ડેથ, ઇન્ક્લુડિંગ યોર માઇન્ડ, સ્પીચ એન્ડ એક્શન, ઇઝ ટોટલી ડિસાઇડેડ હેઝ પર યોર પ્રીવિયસ બર્થ કોઝ. નો, આપણે પહેલા આપણે એક્સેપ્ટ કરી લીધું કે જન્મ ડિસાઇડેડ છે, મૃત્યુ ડિસાઇડેડ છે, અને જીવનના મન વચન કયા ડિસાઇડેડ છે એ આપણે પ્રૂવ કરી નાખ્યું. અને તમે અત્યારે જવાબ ન આપો છો. વેર ઇઝ ધ ક્વેશ્ચન? તમે પેલા જન્મ વખતે તમે કીધું કે ઇટ ઇઝ અ ઇફેક્ટ, મૃત્યુ એ પણ ઇફેક્ટ છે, અને મન વચન કાયા પણ ઇફેક્ટ છે. ઇટ્સ અ પ્રૂવ, રાઈટ? તો પછી વેર ઇઝ ધ ક્વેશ્ચન? ફ્રોમ બર્થ ટુ ડેથ યોર હોલ લાઈફ, ઇન્ક્લુડિંગ યોર માઇન્ડ, સ્પીચ એન્ડ એક્શન, ઇઝ પ્રી ડિસાઇડેડ. ઇફ ઇટ ઇઝ નોટ, ધેન યુ પુટ અપ સમ ક્વેશ્ચન વિથ એક્ઝામ્પલ. યા ના પૂછો, તમને ના સમજાય તો પૂછો કે આ એક્ઝામ્પલ પ્રમાણે મને લાગતું નથી, એ તમે પૂછી શકો ને. યુ હેવ એની કન્ફ્યુઝન? એનીવે ઇટ્સ ઓકે. એનીબડી હેવ અ ક્વેશ્ચન? જન્મથી મોત સુધી મન વચન કાયા દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે એ રિઝલ્ટ ઓફ યોર પ્રીવિયસ બર્થ કોર છે, એની અંદર એક્ઝામનો અંશ નથી. હા, તમે કહો છો એક્સેપ્ટ થાય છે, પણ સમટાઈમ બુદ્ધિ કેમ સ્વીકાર નથી કરતી? બુદ્ધિ લાઈક ઇટ મેક સેન્સ વોટ તમે કહો છો, એનો જવાબ હું દાખલાથી આપું છું. શેનાથી આપું છું? એક્ઝામ્પલ, દાખલાથી. રામને વનવાસ જવું પડ્યું, એને સ્વીકાર કર્યો કે ના કર્યો? ને રાવણ સીતાજી ઉપાડી ગયા, પાછી આપવાની ના પાડે છે, આ બે વચ્ચે શું તફાવત છે? જ્ઞાન અને અજ્ઞાન બુદ્ધિ હોય તો કઈ રીતે એક્સેપ્ટ કરે? જ્ઞાન બુદ્ધિ હોય તો સમજી દે કે હેઝ પર માય પ્રીવિયસ બર્થ કોઝ ઇટ હેપન, સો નો કમ્પ્લેન ઇન ક્વેશ્ચન. કોઈના માટે મારે કમ્પ્લેન ક્વેશ્ચન નથી કરવાના, કારણ કે મારા જ કર્મનો હિસાબ છે, એ તો નિમિત્ત છે. શું છે? તો ક્વેશ્ચન નથી, પણ મને નિમિત્ત દેખાતું નથી, કરતા દેખાય છે તો ક્વેશ્ચન છે. તો કરતા દેખાય છે જ્ઞાન છે કે અજ્ઞાન છે? ધેટ્સ ઇટ, ધ વર્લ્ડ ઇઝ ધ પઝલ ઇટસેલ્ફ. કોઈએ પઝલ કર્યું નથી, આપણી અજ્ઞાનતાથી પઝલ શું થયું છે? ઊભું થયું છે. અને અજ્ઞાનતા આપણે જ દૂર કરવાની છે, કોઈ ના કરી શકે. જ્ઞાની પુરુષ દ્રષ્ટિ આપે, શું કરે? પણ એ દ્રષ્ટિથી આપણે ઉદય કર્મને આધીન ઉભી થતી કર્તા પદ અને માલિકી પદની અજ્ઞાનતાને ડિમોલિશ કરવી પડશે. ધેટ ઇઝ અવર પુરુષાર્થ.
એટલે જ્ઞાની પુરુષ કહે છે કે અમે બ્લન્ડર કાઢી આપી, મિસ્ટેક તમારે કાઢવાની. બ્લન્ડર એટલે ફંડામેન્ટલ મિસ્ટેક, બેઝિક ભૂલ, મૂળભૂત, એ કાઢી આપી. એટલે કાઢી આપી એટલે તમને દ્રષ્ટિથી કાઢી આપી. હવે સર્કમસ્ટાન્સીસમાં ઉપયોગ કરીને એ દ્રષ્ટિનો તમારે મિસ્ટેકો કાઢી નાખવાની, ને એમાં કાચા પડી ગયા તો યુ આર હોલ એન્ડ સોલ રિસ્પોન્સિબલ. એટલે ફેરથી આઈ વન્સ અગેન આઈ રિપીટેડ ધ સેન્ટન્સ ઓનલી. જન્મથી મોત સુધી મન વચન કાયા દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે એ 100% રિઝલ્ટ છે, ગયા આવતાના કર્મનું ફળ છે, અને એમાં પુરુષાર્થનો અંશ નથી. હું એક શબ્દ ઉમેરું છું, એક સેન્ટન્સ, રિઝલ્ટ છે તો પહેલા કીધું, હવે કહું છું પુરુષાર્થનો અંશ નથી. ધીમે ધીમે તમને આગળ લઈ જઉં છું. શું કીધું? પછી એવી રીતે, કારણ કે સબ્જેક્ટ થોડો ભારે છે, ડાયજેસ્ટ કરવામાં થોડો કેવો છે, ભારે છે. કારણ કે અત્યાર સુધી જે કરતાપણાનો અહંકાર છે, હું કરું હું કરું, એટલે થોડું એક્સેપ્ટતા શું લાગે, વાર લાગે. છૂટે દેહા ધ્યાસ તો નહીં કરતા તું, કર્મ નહીં ભોગતા તું તેહનો, એ જ ધર્મનો મારો, એ જ ધર્મથી મોક્ષ છે, તું છો મોક્ષ સ્વરૂપ. છૂટે દેહા ધ્યાસ, દેહા ધ્યાસ એટલે શું, હું કરું હું કરું તે, એ જ દેહા ધ્યાસ છે. અને કરે છે કોણ એ સમજે તો ઉકલે કાંઈ મીકો હેડો. તો તમને હવે પ્રશ્ન પૂછું છું કે આપણે ડેફિનેશન સમજી ગયા કે જન્મથી મોત સુધી મન વચન કાયા દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે એ રિઝલ્ટ ઓફ યોર પ્રીવિયસ બર્થ કોઝ છે, મીન્સ ઇફેક્ટ છે. તો કોઝ નવા કેવી રીતે બંધાય? ધેટ ઇઝ માય ક્વેશ્ચન ટુ ઓલ ઓફ યુ. બોલો, નવા કર્મો કેવી રીતે બંધાય? Explain in a brief with some small example. કોઈકને દુઃખ આપી દેવાય વાણીથી. એટલે આપણી પાસે સત્તા છે, પાછું હશે. તમે તમે કઈ બોલો તો વિથ અન્ડરસ્ટેન્ડિંગ બોલો. જે વસ્તુ પ્રૂવ થઈ ગઈ છે પછી એને પ્રૂફ પ્રોવાઈડ ના હોય પછી ઇટ્સ ઓકે, ઇટ્સ ઓકે. ખ્યાલ આવી ગયો ને? હજુ હજુ કરેક્શન કરી શકશો, વાંધો નહીં. નવા કર્મો કેવી રીતે બંધાય? સો ફાર માય અન્ડરસ્ટેન્ડિંગ કે બીજાને તકલીફ આપીએ. અને મેં એક્ઝામ્પલ આપી દીધો કે રામે યુદ્ધ કરવા છતાં, લાખો લોકોની હિંસા કરવા છતાં એ અવતારે મોક્ષે ગયા, એક્ઝામ્પલ આપ્યો ને. એનાથી કઈ ભૂતપાટ ના મળ્યો? બધા હું જવાબ તો બોલી ગયો છું, બરાબર છે. શ્રદ્ધાનું જ્ઞાન છે, અમારી પાસે સિદ્ધાંતનું જ્ઞાન છે. ધ સિદ્ધાંત ઇઝ અ એવરલાસ્ટિંગ પ્રિન્સિપલ એન્ડ ઇટ્સ અ યુનિવર્સલ લો, ઇટ ઇઝ નોટ અ રિલિજિયસ લો. And the universal law is applicable to any living being creature, either they believe it or not. ye mane ke na mane kudrat no kanun nu kaam kare chhe, tame nathi manta e tamari agnanta chhe, tamari manyata ne aadhare kudrat no kanun kaam karto nathi, tame guno kare ne saja aapse, tame mano ke na mano. bolo karma kevi rite bandhay nava saheb pachad tamne કર્મ નવા કેવી રીતે બંધાય? વાણી વર્તનથી જ બંધાય ને આપણે જીવીએ. એ તો જવાબ મળી ગયો હમણાં, ડોન્ટ રિપીટ ઇટ અગેન. બીજું કઈ નવું કેવું છે? કશું સાહેબ બોલો. તમે સાહેબ, વડીલ શું કે છે? ઇફ યુ હેવ એની આન્સર પ્લીઝ. જે કેવું હોય શું કે નથી, ગેડ નથી બેસતી, બધા પૂછાઈ ગયા છે. પાછળ પાછળ બેન ને પૂછું છું, યુ હેવ એની આન્સર? બેક સાઈડ, બેક સાઈડ. તમે એની આન્સર, આન્સર છે કોઈ કે યુ આર ઓલસો ઇન પઝલ? છીએ, કેટલો સિમ્પલ પ્રશ્ન પૂછું છું
તમે આટલા વર્ષોથી ધર્મ કરો છો એનો નાનો પ્રશ્ન પૂછું છું, કર્મ કેવી રીતે બંધાય? આ અઘરો પ્રશ્ન છે ના? ના, જવાબ તમારે આપવાનો છે. શું છે પછી કહીશું. યુ ગીવ ધ આન્સર ઓનલી, કરેક્શન પછી થશે. કર્મ કેવી રીતે બંધાય છે? કરતા ભાવથી. એટલે કે મન વચન કાયાની ક્રિયાથી કર્મ બંધાતા નથી, પણ કર્મ ભાવથી બંધાય છે. ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન, ભાવે ધર્મ આરાધ્ય, ભાવે કેવલ્યાન. એટલે ભાવથી કર્મ બંધાય છે. પછી રાગના ભાવ હોય, દેશના ભાવ હોય, ધર્મના ભાવ હોય કે મોક્ષના ભાવ હોય, પણ ભાવથી ભાવ છે, ક્રિયાથી ભાવ નથી. થોડી થોડી ગેર બેઠી ના, એ ખેતાય ક્વેશ્ચન તો પૂછવાનો. અહીંયા આગળ હું ખાલી હું કહું એટલે તમારે હા કહેવું જરૂરી નથી. ઇફ યુ હેવ સમ કન્ફ્યુઝન, યુ કેન આસ્ક મી અ ક્વેશ્ચન. એટલે ભાવ જુદી વસ્તુ છે અને સ્પીચ અને એક્શન જુદી વસ્તુ છે. સ્પીચ, એક્શન એન્ડ થોટ ઇઝ અ ડિસાઇડેડ, બટ ધ ઇન્ટેન્શન ઇઝ નેવર ડિસાઇડેડ. ચોરી કરનારો માણસ ચોરી ન કરવાના ભાવ કરી શકે, અને ચોરી કરનારો ચોરી ન કરવાના ભાવ કરે, અને ચોરી ન કરનારો ચોરી કરવાના ભાવ બી કરી શકે. ભાવ ઇઝ નોટ કનેક્ટેડ વિથ ધ એક્શન. કરપ્શન કરનારો કરપ્શન ન લેવાના ભાવ કરી શકે, અને કરપ્શન લેનારો ન કરવાના ભાવે કરી શકે, અને ન લેનારો કરવાના ભાવે કરી શકે. ભાવ ઇઝ અ ટોટલી ડિફરન્ટ સબ્જેક્ટ. ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન, ભાવે ધર્મ આરાધીએ, અને ભાવે કેવળ. એટલે ભાવ એવી વસ્તુ છે કે જેના જાણનારા તમે એકલા જ. હા, ભાવ નું બીજું નામ છે ઇન્ટેન્શન. ઇન એની સર્કમસ્ટાન્સીસ વોટ ઇઝ યોર ઇન્ટેન્શન, ધે ક્રિએટ ધ ન્યુ કોઝ ફોર ધ નેક્સ્ટ બર્થ. એક ભાઈ હતા, તે ગામમાં મંદિર બનાવવાનું હતું. તે બધા ગામના બધા આગેવાનો પૈસાનો ફંડ ઉઘરાવવા ગયા બધાના ઘેર. એટલે પછી એક શેઠિયાના ત્યાં ગયા કે શેઠ, આપણા ગામમાં મોટું મંદિર બને છે અને લોકોને એનો લાભ થવાનો છે, આપણા ગામના બધા પરિવારો ત્યાં ધર્મની આરાધના કરશે, માટે આપ કંઈક યોગ્ય ફાળો આપો, કારણ કે પ્રોજેક્ટ બહુ મોટો છે. એટલે શેઠ કે હું શું લખાવું, કે છે લખી નાખો 1,00,000 રૂપિયા. પેલા કે 1,00,000 રૂપિયામાં આ પ્રોજેક્ટ પૂરો ના થાય, તમે તો બહુ મોટા માણસ છો, તમારે તો વધારે લખાવવા પડે. તો પછી એ લોકોએ કીધું કે ભાઈ 5,00,000 લખાવો. શેઠે હા ના ના કરતા આબરુ માટે શું કીધું, હા ખ્યાલ આવી ગયો. પછી એ લોકો તો 5,00,000 રૂપિયાનો ચેક લઈને નીકળી ગયા. થોડી વાર થઈને ગામમાં ખબર પડી કે શેઠે તો 5,00,000 રૂપિયાનું દાન કર્યું. એટલે એનો મિત્ર ગયો એમની પાસે કે શું ભલે તે 5,00,000 રૂપિયા આપે, કે છે. અરે કે જવા દો ને, કે છે મારે તો 51 આપવાના હતા, પણ એ લોકોએ ફોર્સ કર્યો, આટલા બધા વડીલો ગામમાંથી આવે તો પછી આબરૂનો સવાલ થાય ને, એટલે મેં 5,00,000 આપ્યા, બાકી હું તો 51 આપ્યો નથી. એટલે એનો ભાવ કેવો છે, અને આપ્યા કેટલા, એટલે 5,00,000 એ પરિણામ અને 51 રૂપિયાનો ભાવ છે એ પુરુષાર્થનો. એટલે ફળ કેટલું મળશે ના સમજાયું, સમજાયું કે નહીં? યોર ઇન્ટેન્શન ધે ક્રિએટ ધ ન્યુ કોઝ ફોર ધ યોર એક્શન ઇઝ નોટ ક્રિએટ ધ ન્યુ કોઝ, બીકોઝ એક્શન ઇઝ ઓલરેડી રિઝલ્ટ ઓફ યોર પ્રીવિયસ બર્થ કોઝ. બટ ઇન એક્શન વોટ ઇઝ યોર ઇન્ટેન્શન ધે ક્રિએટ ધ ન્યુ કોઝ. સમજાય, મારી વાત સમજાય છે? સમજાય છે બધાને? ભાવ કેવો છે એના આધારે ભાવ છે, ક્રિયા કેવી છે એના આધારે ભાવ. તીર્થંકરો વર્ષી દાન કરે ખબર છે કેટલું પુણ્ય બંધાય? બંધાય ખરું, એટલે જન્મ લેવો પડે ને, જોવા જવાબ નહીં આપે, પકડાઈ ગયા ને, પકડાઈ ગયા ને.
કારણ કે એમને ભાવ સારો ના હોય ને ખરાબ ના હોય. ઉદય કર્મ એ તો પોતે નિરંતર આત્મામાં રહેતા હોય અને દેહ જે કરતું હોય તે ઉદય કર્મ હોય, એમાં હું કરું છું એ ભાવ ના હોય, છૂટાપણું હોય. દેહ ને આત્મા કેવા હોય? છૂટા હોય. સમજાય છે? એટલે ક્રિયા જુદી વસ્તુ છે અને ભાવ જુદી વસ્તુ છે. બધાને થોડી થોડી ઘેર બેસે છે કે નથી બેસતી? સાહેબ તમને તમને એટલા બેનને બેસે છે? કેજુ કન્ફ્યુઝન ના, નોટ લોસ ઇટ રાઈટ, ઇઝ ઓકે. એટલે મારી પાસે તો આ બધી બેઝિક વાતો છે. વિજ્ઞાન તો બહુ મોટું છે, પણ નાવ યુ હેવ એની ક્વેશ્ચન પ્લીઝ આસ્ક મી. તમને કોઈ પ્રશ્ન હોય તો મારે તમને બેઝિક વાત કરવાની હતી. વિજ્ઞાન બહુ મોટું છે, બધી વાતો એક દિવસે ના કરાય નહીં તો ડાયજેસ્ટ થાય. પણ આજે ફંડામેન્ટલ વાત છે મેં તમને આજે કરી. એટલે કોઝ અને ઇફેક્ટ એ શું છે તે કીધું, સુખ ક્યાં છે તે તમને સમજાયું, અને કર્મનો સિદ્ધાંત, પુનર્જન્મનો સિદ્ધાંત, આત્મા એ તમને મેં પ્રૂવ કરી આપ્યા. આટલી વસ્તુ મેં તમને આજે બેઝિક સમજાવી. ભાવથી ભાવ છે અને મન વચન કાયાથી રિઝલ્ટ છે. લાઈન ઓફ ડિમાર્કેશન ખ્યાલ આવી ગયો ને? નો કન્ફ્યુઝન, નો રાઉન્ડ રાઉન્ડ, ક્લેરિટી. જ્યાં કોઝ છે ત્યાં ઇફેક્ટ નથી, ને જ્યાં ઇફેક્ટ છે ત્યાં કોઝ નથી. આ તો કોઈને ખબર જ નથી. આ તો કહે છે દાન પુણ્ય કરો તો કર્મ બંધાય, અને ખરાબ કરો તો પાપ બંધાય, અને પાછું કે આ તો ઉદય કર્મને આધીન છે. બે વસ્તુ ક્યાંથી આવી? પણ ખબર પડતી, કર્મ બંધાય છે ત્યારે ખબર પડતી નથી કોઈને, રહસ્યો ગુંચવે છે કે પ્રથમ સ્પંદન ઉઠે છે મનમાં, બરાબર છે. પછી એમાં બુદ્ધિ પડે અને એમાં અહંકાર ડિસિઝન લઈ લે, એટલે કર્મ બંધાય. રાઈટ, સાચું છે. એટલે ઇન્ટેન્શન, આશય અને ભાવથી કર્મ બંધાય છે અને મન વચન કાયાથી કર્મ ભોગવાય છે. એટલે બંને વચ્ચે લાઈન ઓફ ડિમાર્કેશન. કર્મ ભોગવાય છે એ ગયા અવતારના કર્મ છે, એ મન વચન કાયાથી જન્મથી મોત સુધી ભોગવાય છે, અને ભોગવતી વખતે તમારા જેવા ભાવ છે એનાથી પાછા નવા કર્મો બને છે. એટલે કોઝ એન્ડ ઇફેક્ટ, કોઝ એન્ડ ઇફેક્ટ, એ સાયકલ ઓફ રિબર્થ. પૂછવું છે કે માણસ જન્મે ને મૃત્યુ થાય ત્યાં સુધી એની લાઈફ સાયકલ તો એ ચલાવે જ છે, પણ ઇન બિટવીન એ તો મારે સુખ જોઈએ છે, સુખ ખોળવા માટે એ બિચારો કામ તો બહુ કરે, પુરુષાર્થ કરે, છતાંય એને નથી મળતું, એનું શું કારણ? અજ્ઞાનતા. પણ અજ્ઞાનતા છે એની સંસાર ચલાવવો પડે છે, સંસાર એને ચલાવવો પડે છે, કુદરત ચલાવડાવે છે. દરેક બાબત માં તમે વિડ્રો કરી નાખો છો, તમે આમ ફોર્મ રહો બોલો એમાં. એટલે કહું છું ને કે આપણી પાસે સૈદ્ધાંતિક જ્ઞાન ન હોવાથી આપણે બધી વસ્તુમાં પઝલમાં ડિઝોલ્વ થઈ ગયા છે. શેમાં થઈ ગયા છે? પઝલમાં. તમારી પાસે સૈદ્ધાંતિક જ્ઞાન હોય તો પઝલ ડિઝોલ્વ થઈ જાય, અને શ્રદ્ધાનું જ્ઞાન હોય તો તમને પઝલ શું કરી નાખે? ડિઝોલ્વ કરી નાખે. સમજાય છે? એટલે આ જગતમાંથી જેને પણ છૂટવું હશે, દે હેવ ટુ નો ધ યુનિવર્સલ ટ્રુથ ઇન ટ્રુ ઇન્વર્ટેડ કોમા લો ઓફ નેચર, એન્ડ લો ઓફ નેચર ઇઝ એપ્લિકેબલ ટુ એની ડુઈંગ બિંગ ક્રિએચર, આઈધર દે બિલીવ ઇટ ઓર નોટ. એ માને કે ના માને, એ રામકૃષ્ણ મહાવીરને પણ છોડતા નથી કુદરતનો કાનૂન. એને કરેલા કર્મો ભોગવવા જ પડે છે, તીર્થંકર મહાવીર ભગવાન હોય તો પણ. એટલે કુદરતનો કાનૂન એક્ઝેક્ટ કામ કરે છે. કેવો કરે છે? એ તમારું ડેઝિગ્નેશન શું છે એની કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. તીર્થંકરને ના છોડે,
એટલે આ જગતની અંદર જેને ખરેખર મોક્ષે જવું છે, ખ્યાલ આવી ગયો? લોકસંજ્ઞાથી નહીં, ખરાથી કે આપણે બધા મોક્ષની વાત કરે છે તો આપણે ત્યાં જઈએ કહેશે, એવું નહીં. ઇટ ઇઝ અ ઇન્ડિવિડ્યુઅલ મેટર. શું છે એ? વ્યક્તિગત બાબત છે, એ સામૂહિક બાબત નથી. આ જગતમાં કોઈ પણ જીવ સ્વ પુરુષાર્થ વગર મોક્ષે નહીં ગયેલો. કોઈ પણ જીવ, શું કીધું? સ્વ પુરુષાર્થ, પોતે જ પુરુષાર્થ કરવો પડશે. ત્યાં આગળ રિલેશન કે ફેમિલી જેવું છે નહીં. મહાવીર મોક્ષે ગયા, એમના ધર્મપત્ની અહીંયા છે. રામ મોક્ષે ગયા, સીતાજી અહીંયા છે. સો ઇટ ઇઝ નોટ મેટર ઓફ રિલેશન, ઇટ ઇઝ અ ઇન્ડિવિડ્યુઅલ મેટર. કેવી છે? મારે જવું છે તો મારે અવેર થવાનું, અને બીજાને જવું તો એ અવેર થાય. પણ આ વ્યક્તિગત બાબત છે. કેવી છે? સમજાય છે? અને વ્યક્તિગત બાબતમાં ખાસ ધ્યાન રાખવાનું, ક્રિયા માત્ર જડનો ગુણ છે, ચેતનમાં ક્રિયા કરવાનો સ્વભાવ, વિચારવું, બોલવું અને એક્શન એ ત્રણે જડના સ્વભાવ છે, ચેતનનો સ્વભાવ નથી. જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. સ્વામીજી, બધા કે છે આત્માની અનુભૂતિ, જે કેન યુ એક્સપ્લેન લિટલ બિટ સાયન્ટિફિકલી વિચ એવર વે ધેટ આત્માની અનુભૂતિ શું છે? એક્ઝેક્ટલી શું છે? આત્માની અનુભૂતિ અને આત્માનો અનુભવ આજે બધાને કરાવી દઉં. શું કીધું? વિધાઉટ ફીસ, બરાબર છે? ના, કરાવી દઉં કહું છું, હું ચેલેન્જ કરું છું, પછી ક્યાં સવાલ છે? હું તમને બધાને કરાવી દઉં અત્યારે, અને તમે એક્સેપ્ટ કરો એવું પાછું, એવું નહીં, તમે બધા એક્સેપ્ટ કરશો કે યસ, નાઉ આઈ રિયલાઇઝ ઇટ. ઇટ ઇઝ અ મેટર ઓફ વિઝન. શું કીધું? ને હું કરાવું છું તમને બધાને, હું જે બોલું છું ને તે જ કહીશ તમને, અને તમે રિયલાઇઝ કરીને તમે એક્સેપ્ટ બી કરશો કે નાઉ આઈ રિયલાઇઝ ઇટ. પછી એ પાથ ઉપર તમારે આગળ જવું પડશે. મારો કહેવાનો, તમે તમારો પાથ ખોટો છે એવું નથી કહેવા માંગતો, કોઈને પણ નથી કહેવા માંગતો, પણ ઇટ રિક્વાયર સમ કરેક્શન, એ કહેવા માંગુ છું. આપણે આગળ જતા હોઈએ, આપણો ધ્યેય તો છે, પણ વચ્ચે રસ્તામાં ઘણા બધા ઓપ્ટિકલ્સ આવે, એને આપણે પાસ કરવા પડે, અને જો સ્ટક થઈ ગયા તો પછી ફંટાઈ ગયા આપણે, પછી પાથ બદલાઈ ગયો, રસ્તો સાચો હતો પણ પછી ગલીમાં જતા રહ્યા, ઉતરી ગયા મેઇન રોડ થી નીચે, એક્ઝિટ. શ્રીમદ રાજચંદ્ર નો કૃપાળુ દેવ ના આંગળી પકડી નું આ માર્ગ માં આગળ વધુ છું. વેરી ગુડ, વેરી ગુડ. કદાચ હું એમને છોડીશ પણ એ મને નહીં છોડે. એ શ્રદ્ધા, કન્વિક્શન અને મને પહોંચાડશે મારા પુરુષાર્થ થશે તો, એટલે પુરુષાર્થ પૂરો કરું છું. એટલે આત્માની અનુભૂતિનો બહુ બહુ અંદર ગોલણ થયા કરે છે. અત્યાર સુધી ના થયો એ હવે હું કહી ના શકું. પ્રત્યક્ષ ના, એવું નહીં. હું તમને તમારું, તમે જે રજૂઆત કરી એના સંદર્ભમાં જ હું પૂછું છું કે ભાઈ તમને અત્યાર સુધી જેમનું પણ અવલંબન છે ને, જેના જેને તમે ફોલો કરો છો, એનાથી તમને થયો કે નહીં? હું આત્માની જ વાત કરું છું, બીજી કઈ વાત નથી કરતો. તમે અત્યારના જે પ્રયોગ કરો એના ઉપર હું કહી શકું. મને તો મને એવું સમજ ના પડે, હું એવું કહેવા બી નથી માંગતી કે થયો છે કે નહીં, પણ એ ખબર છે કે સાચા માર્ગ ઉપર છું, સાચા ગુરુ છે અને થશે, શ્રદ્ધા છે, પુરુષાર્થ બી સાથે, એટલો જ છે. ના, ઈટ ઇઝ ગુડ, ગુડ, ગુડ. એટલે જો તમને બેઝિક વાત કરું, આત્મા એક જ વસ્તુ એવી છે કે જેને અનુભવ થાય એને ખબર પડે જ, એને અનુભવ કહેવાય. આત્માનો અનુભવ થાય એને ખબર ના પડે એવું બને નહીં. ઇટ ઇઝ અ બિગેસ્ટ અવેરનેસ. એ કોઈ રિલેટિવ વસ્તુ નથી કે જેમાં આપણે સાચા ખોટા હોઈ શકીએ, એ રિયલ વસ્તુ છે. અનુભવ થયો હોય તો પોતાને ના ખબર પડે તો કોને ખબર પડે? મને કેવળ જ્ઞાન થાય તો બીજાને થોડી ખબર પડે, તો મને જ ખબર પડે ને. એનીવે, આપણે આગળ જઈએ. હવે અનુભવની વાત કરીએ આપણે, હાઉ વી કેન રિયલાઇઝ
our self, real self, or our soul. Before 2-3 years ago, 2-3 years pehla, apna ISRO na scientist, Indian Space Research Organization, ina scientist, mathi 3 scientist eva che, 2 South Indian che, 1 Gujarati che. E scientist ho apno satsang internet upar samle che. Mara 800 satsang, video satsang, internet upar, website upar che. Duniya ni koi par vyakti ghar baitha samli sake che. To, e loko satsang samle che. અને આજથી 2-2.5 વર્ષ પહેલાં એને મને પ્રશ્ન પૂછ્યો, સાઉથ ઇન્ડિયન બ્રાહ્મણ સાયન્ટિસ્ટ, કે સ્વામીજી, આઈ બિલીવ ઇન અ સોલ એન્ડ આઈ નો ધ નોલેજ અબાઉટ ધ સોલ, વોટ ઇઝ ધ ક્વોલિટી ઓફ ધ સોલ, વોટ ઇઝ ધ નેચર ઓફ ધ સોલ. એ ચેતન છે, અવિનાશી છે, અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ, અનંત શક્તિ, એના ગુણો છે, ક્વોલિટીઝ છે, આ બધું હું જાણું છું. But as a scientist, I will ask you a question. Can you give me a proof of soul? So, prashna puchyo. As a scientist, I will ask you a question. Can you give me a proof of soul? It is not matter of theory. Proof of soul. Eke jo tame, in Hindi ma baat kariyo, Gujarati ma bolu chu. Eke jo tame, atmanu proof aapva tayar hoy, તો હું તમારી સાથે 6 મહિના રહું. શું કે છે? પ્રૂફ આપવા તૈયાર, તો હું તમારી સાથે 6 મહિના રહેવા તૈયાર છું. પણ આઈ રિક્વાયર ધ પ્રૂફ ઓફ સોલ, નોટ નોલેજ ઓફ સોલ. અરુણભાઈ, પ્રૂફ ઓફ સોલ જે નોલેજ નહીં, એ તો છે. મેં કહ્યું યસ આઈ કેન ગીવ યુ, લીધું, હજુ જવાબ તો આપ્યો નથી, ખાલી આખો જ આન્સર આપ્યો કે યસ આઈ કેન ગીવ યુ. એટલે તે કેવી રીતે મને આપશો? મેં કહું વિધિન આ 6 મિનિટ આઈ વિલ ગીવ યુ ઓન અ ફોન. શું કીધું? આઈ કેન ગીવ યુ ઓન અ ફોન, ઇટ્સ નોટ રિક્વાયર્ડ ધ 6 મંથ. એટલે એને આશ્ચર્ય, જવાબ તો જો આપ્યો જ નથી, એ પહેલાં એને આશ્ચર્ય થયું, ઇઝ ઇટ પોસિબલ? શું કહે છે? જવાબ તો આપ્યો જ નથી. પણ જે માણસ પાસે પોતાનો અનુભવ હોય અને અનુભવ કરવાની ક્ષમતા હોય, એની વાણીમાં રણકો હોય, શું છે? અને એનું ફિલિંગ થાય સામે વાને. ઇટ ઇઝ નોટ અ નોલેજ, ઇટ ઇઝ નોટ અ વર્ડ, ઇટ ઇઝ નોટ અ ડાયલોગ, ઇટ ઇઝ અ વર્ડ વિથ પાવર, વર્ડ વિથ પાવર. એને રણકો કહેવાય આપણે ગુજરાતી ભાષામાં. એટલે એને એને લાગ્યું કે ઇટ ઇઝ પોસિબલ. મેં કહ્યું યસ. મને કે હાઉ ઇટ ઇઝ પોસિબલ? મેં કહ્યું ધ પર્સન દે રિયલાઇઝ ઇટ, ઇટ ઇઝ પોસિબલ. But the person, they have no realize, it is impossible. Samjhaya chha? Na. Anubhav karyo chhe to possible chhe. Anubhav nathi karyo to impossible chhe. Mane ke now you explain it. Me explain karyo. Pan scientific method thi kevu? Theoretical thi nahi. A chopri ni bhasha na chha. Kaan ke ye to khabar chhe na. Chara mene kidu, mene ko listen. આપણે આ સામું દ્રશ્ય છે, એ દ્રશ્યનું હું જોઉં છું, તો દ્રશ્ય અને દ્રશ્યનું સામે ઝાડ છે, એને હું જોઉં છું, હું જોનારો છું અને સામે દ્રશ્ય છે. દ્રશ્ય અને દ્રશ્યને જોનારો, આ બંને વસ્તુ વચ્ચે પ્રકાશ ના હોય તો હું દ્રશ્યને જોઈ શકું? આંખો ખુલ્લી છે અને વસ્તુ ત્યાં પડી છે, પણ પ્રકાશ ના હોય તો જોઈ શકું? ધીસ ઇઝ અ સાયન્સ. અમે રાઈટ ઓર રોંગ? દ્રશ્ય અને દ્રશ્યને જોનારાની વચ્ચે પ્રકાશ હોવો જોઈએ. ધીસ ઇઝ સાયન્સ, આ રિચ્યુઅલ્સ નથી. દ્રશ્ય અને દ્રશ્યને જોનારો, એની વચ્ચે પ્રકાશ હોવો જોઈએ. વગર પ્રકાશે જોનાર અને દ્રશ્ય હોવા છતાં જોઈ શકાય નહીં. ધીસ ઇઝ સાયન્સ, કરેક્ટ? આ થિયરી નથી, સાયન્સ છે. યુ કેન પ્રૂવ ઇટ એની ટાઈમ. તો દિવસે આ તમે આખી આ દુનિયા જુઓ છો, એ કયા પ્રકાશમાં જુઓ છો? સૂર્યનારાયણના પ્રકાશમાં. રાત્રે આ દુનિયા, રાત્રે આ દુનિયા જુઓ છો, એ કયા પ્રકાશમાં? આર્ટિફિશિયલ, મેન મેડ અથવા ઇલેક્ટ્રિકસિટી, બરાબર છે? કરેક્ટ. દિવસે સૂર્યનારાયણના પ્રકાશમાં દુનિયા જોઈએ છે, રાત્રે આ મેન મેડ પ્રકાશમાં આપણે દુનિયા જોઈએ છે, બરાબર છે? તો મારો ક્વેશ્ચન તમને બધાને છે,
રાત્રે સપના કયા પ્રકાશમાં જુઓ છો? ગિવ મી આન્સર. બહુ અઘરો પ્રશ્ન છે. કેમ? તમારે આન્સર જ આપવાનો છે. ઓકે, બીજા કોઈને? બીજા કોઈને કઈ આન્સર આપો છે? રાત્રે સપના કયા પ્રકાશમાં દેખાય છે? કોન્શિયસ માઇન્ડ. બોલો. હે? પ્રકાશ હોય જ નહીં. તમે શું કહો છો બેન? શું કહો છો? કયું લાઈટ? મેનમેડ લાઈટ. મેં સપનાની વાત કરી. સપના કયા પ્રકાશમાં જુઓ છો? દેટ ઇઝ માય ક્વેશ્ચન. સપના તો આવે છે એ તો ખબર છે, પણ કયો પ્રકાશ છે ખબર? પાછળ, બેક સાઈડ, તમે બોલો. હવે આન્સર આપું છું. બધાને આન્સર આપી દીધો. જે આત્માનો પ્રકાશ છે એ એવરલાસ્ટિંગ છે. કેવો છે? એ વધઘટે થતો નથી અને ઓન ઓફે થતો નથી. શું નથી થતો? ઓન ઓફે વધઘટે થતો નથી અને ઓન ઓફે થતો નથી. દિવસે આપણે આ દુનિયા જોઈએ છીએ તે આત્માના પ્રકાશમાં જ જોઈએ છીએ, પણ આપણું વિઝન ક્યાં છે? રાત્રે પણ આ દુનિયા જોઈએ છે, બરાબર છે, ત્યારે આત્માની હાજરીમાં જ જોઈએ છે, પણ વિઝન ક્યાં છે? અને ઊંઘી જઈએ તારે? ઊંઘી જઈએ તારે ક્યાં છે વિઝન આપણું? તે વખતે આ સેન્સિસ શું છે બધી? એટલે પ્રકાશ તો દિવસે છે, રાત્રે છે, અને સુઈ જઈએ તારે પણ, પણ સુઈ જઈએ આંખો મીચીને તારે કોઈ ઓપ્શન? પણ પ્રકાશ તો છે, પણ આપણી દ્રષ્ટિ ક્યાં છે? ને પ્રકાશ ક્યાં છે? ને રાત્રે આપણી દ્રષ્ટિ ક્યાં છે? અંદર જ છે, બહાર તો છે જ નહીં. આ સેન્સિસ બધી આઉટ ઓફ ઓર્ડર છે. એટલે પ્રકાશનું અસ્તિત્વ 24 અવર્સ છે. કેવું છે? દ્રષ્ટિ ખાલી બહાર છે. પ્રકાશ ના હોય, વિચારજો તમે, આ ગ્લાસ છે, આ ગ્લાસની અંદર હું 1 કરોડ રૂપિયાનો હીરો મૂકું, ગ્લાસને આનંદ થાય ને? બોલતા નથી કેમ? અને તમારા ખિસ્સામાં મૂકું તો? ના, ખાલી એક્ઝામ્પલ આપું છું. સમજાય છે? કિંમત તો તેની તે જ છે. જુઓ, તમે જુઓ તો કે ચેતન ના હોય તો સુખ દુઃખની અનુભૂતિ હોય? મારી વાત સમજાય છે? દિવસે આપણને ચેતન હોવા છતાં અનુભવ નથી થતો, કારણ કે આપણી દ્રષ્ટિ 5 ઇન્દ્રિયોમાં ક્યાં છે? રાત્રે પણ શું છે? જ્યારે ઊંઘી જઈએ છે ત્યારે આ બધી સેન્સિસ ઇનએક્ટિવ થઈ જાય છે. કેવી થઈ જાય છે? એટલું પેલું પ્રકાશ તો સહેજ આસી થતો જ, એ કે ઊભો નથી થયો રાત્રે, એ તો 24 અવર્સ છે. કેવો છે? અને સપના દેખાય છે તે પણ હકીકત છે. પ્રકાશ વગર ના દેખાય તે આપણે સિદ્ધાંત સાબિત થઈ ગયો. ને બીજો કોઈ એના સિવાય પ્રકાશ હોઈ શકે નહીં એ ડૉક્ટરને પૂછો તો એ કહેશે. બોલતા નથી. બીજો કોઈ પ્રકાશ છે અંદર? ડૉક્ટરની ભાષામાં છે. ધેટ્સ ઇટ. એટલો ખુશ થઈ ગયો ને મને કે સ્વામીજી, ધ આન્સર ઇઝ ટુ સિમ્પલ, આઈ કેનોટ બિલીવ ઇટ. મેં કીધું, એ જ કીધું, અનુભવી પુરુષ જ્યારે એક વાક્ય બોલે એમાં દુનિયાના તમામ શાસ્ત્રો આવી જાય, અને બિન અનુભવી પુરુષ બધા શાસ્ત્રો વાંચે તો એકે આત્માનો ગુણ ના આવે. ઇટ ઇઝ ઓનલી થિયરી. શું છે? થિયરી. યુ હેવ અ નોલેજ વિધાઉટ એક્સપિરિયન્સ. ઇટ ઇઝ નોટ મેટર ઓફ ક્વોન્ટિટી જ્ઞાન, ઇટ ઇઝ મેટર ઓફ ક્વોલિટી. અને ક્વોલિટી ફેક્ટ સાથે છે. શેના સાથે છે? ફેક્ટ સાથે, ફ્રિક્શન સાથે નથી. ફ્રિક્શન તો વ્યૂ પોઈન્ટ છે. શું છે? ડિફરન્ટ વ્યૂ પોઈન્ટ.
fact as it is. Either you believe it or not, today or tomorrow, you have to accept. Because universal truth. It's not the truth of person. એ કોઈ ધર્મ કે વ્યક્તિનું સત્ય નથી, સનાતન સત્ય છે. જે કોઈ પણ કાળમાં ના હોય એવું બનતું નથી. આપણે નથી અનુભવતા એ આપણી અજ્ઞાનતા છે, પણ સનાતન સત્ય તો છે જ. ઘણા મને પૂછે કે સ્વામીજી આ વ્યવહાર સત્ય ને સનાતન સત્ય મને ઇન્સ્ટન્ટ સમજી જાય એવું દાખલો આપો. કેવો ઇન્સ્ટન્ટ? આપણે અત્યારે ઇન્સ્ટન્ટ ફૂડ ખાઈએ છીએ ને આપણે, એવો ઇન્સ્ટન્ટ સમજાઈ જાય. બાકી બધું થિયરી તો બહુ ખબર છે અમને. તો મેં કીધું આ તારી વાઇફ છે એ વ્યવહાર દ્રષ્ટિ છે, અને વાઇફમાં આત્મા છે એ સનાતન દ્રષ્ટિ છે. ના સમજાયું? જે બહારથી લાવવાની છે કઈ દ્રષ્ટિ છે જ આપણી પાસે. આપણી પત્ની દેખાય છે એ વ્યવહાર સત્ય છે, અને પત્નીમાં આત્મા દેખાય છે ને, એ ક્યારે બદલાવવાનું નથી. પત્ની બદલાશે પણ આત્મા એટલે સનાતન સત્ય છે. અને પેલું વ્યવહાર સત્ય છે. આ જગત વ્યવહાર સત્યથી ઊભું છે અને સનાતન સત્યથી સમાપ્ત થાય છે. આ જગત શ્રદ્ધાથી ચાલે છે અને સિદ્ધાંતથી સમાપ્ત થાય છે. શ્રદ્ધાથી ચાલે, આજે રામ ઉપર શ્રદ્ધા, કાલે કૃષ્ણ ઉપર, કાલે મહાવીર ઉપર, કાલે ત્રીજા ઉપર, ચોથા ઉપર, એનાથી જગત ચાલે છે. પણ જો સિદ્ધાંત સમજાયો તો તમારું સંસાર, કારણ કે પછી સિદ્ધાંત સમજાવ્યો પછી એમાં નો ડ્યુઆલિટી, એમાં મારી કોઈ ઇન્ડિવિડ્યુઆલિટી નથી આવતી. યુનિવર્સલ ટ્રુથ સ્વીકારવું એ ઇન્ડિવિડ્યુઆલિટી નથી, યુનિવર્સલ ટ્રુથ છે. અને કોઈ વ્યક્તિને સિમ્બોલિક તરીકે સ્વીકારું છું એ રિલેટિવ ટ્રુથ છે, યુનિવર્સલ ટ્રુથ નથી. ત્યાં આપણે અટકી જઈએ છીએ, ત્યાં આપણે અટકી જઈએ છીએ. સમજાય છે બધાને? તીર્થંકર હોય, ચાહે જ્ઞાની હોય, ચાહે આત્મજ્ઞાની હોય, ચાહે અનુભવી જ્ઞાની હોય, દે ગીવ યુ ધ પાથ હેઝ પર હિઝ એક્સપિરિયન્સ. બટ વેન યુ વોક ઓન અ પાથ યુ રિયલાઇઝ ઇટ, અધરવાઇઝ યુ હેવ અ ઓનલી મેપ ઓફ path. So map of path is not a experience, but it is only physical knowledge of whole path. અહીં થી ઇન્ડિયા ગયો નથી, અહીં થી હું ન્યુયોર્ક ગયો નથી, પણ જો ગૂગલ માં નાખું તો એક કે એક ટાઉન બતાવે, બોલતા નથી બધા. એટલે જે ગયો છે એ કદાચ ભૂલ કરે, પણ ગૂગલ ના ભૂલ કરે, પણ છતાંય એને પહોંચ્યો. સો ધ નોલેજ ઇઝ ઓલવેઝ ટેમ્પરરી ટ્રુથ એન્ડ ધ એક્સપિરિયન્સ ઇઝ ધ અલ્ટિમેટ ટ્રુથ. સો વેન યુ રિયલાઇઝ ધ ફેક્ટ ઇટ્સ નોટ રિક્વાયર ધ નોલેજ. અફકોર્સ બિફોર ઇટ્સ રિક્વાયર ધ નોલેજ ટુ ફોલો ધ પાથ. વિધાઉટ નોલેજ યુ કેનોટ ફોલો. બટ નોલેજ ઇઝ ઇક્વલ ટુ નોટ એક્સપિરિયન્સ. સો મોસ્ટ ઓફ ધ પીપલ ઓફ યુનિવર્સ, they got it the knowledge and they realize it, oh now I have a experience. That is the biggest mistake. Kya lagyo? Knowledge ne experience na kevay. Knowledge ne experience na kevay. Knowledge ne information kevay. So kevay, now you have to follow the path. Slowly, slowly you achieve your goal. કોણ કહે છે કે તમને આત્માનો અનુભવ ના થયો? સપના જુઓ છો ને પ્રકાશ વગર? હવે તમને મેં અનુભવ કરાયો છે, ગો અહેડ. આ જગત, આ જીવન, જે હાલતું ચાલતું જીવન છે, ઉગાડી આંખનું જીવન છે, ઇટ ઇઝ ઓલસો ડ્રીમ. યસ ઓર નો? પેલું ડ્રીમ છે, આ ડ્રીમ છે, ને જોનારો તો એક જ છે. બસ તમને ડ્રીમ જોતા આવડે તો આ જે સૂક્ષ્મ દેહ ને એ બધા કે છે, ઘણા કે સૂક્ષ્મ દેહ થી બ્રહ્માંડમાં બધે વાંચ્યું છે ને સાંભળ્યું, કઈ હું સાંભળું છું એટલે ના, એ હું તમને કહું છું એમાં થોડું કેમ સૂક્ષ્મ આપણા ત્રણ દેહ રાઈટ, એક આ સૂક્ષ્મ દેહ, તો સૂક્ષ્મ દેહ થી એમ કે ઘણા બધા મહાવિદ્ય ક્ષેત્રમાં જઈ આવે, બ્રહ્માંડમાં જઈ આવે,
નીચે લોકમાં જઈએ, વોટ ઇઝ વોટ્સ ધેટ? એ જાણીને તમે શું કરશો બેન? આઈ જસ્ટ વોન્ટ ટુ નો. એટલે મોક્ષ માર્ગ માટે કામનું નથી, હું કહીશ, મને વાંધો નહીં. તમે પ્રશ્ન પૂછો છો એટલે હું આન્સર આપીશ, પણ એ મુક્તિ માટે જરૂરી નથી. ઓકે, એ એક પ્રકારની એક એવી સિદ્ધિ છે. અહીંથી આહારક શરીર જાય છે. આહારક શરીર એટલે પરમાણુનું શરીર છે, એ તેજસ શરીર છે. કેવું છે? લાઇટ બોડી છે. એ સૂક્ષ્મ હોય. કેવું હોય? સૂક્ષ્મ. એ વખતે આ ફિઝિકલ બોડી ઇનએક્ટિવ મોડ થઈ જાય અને સૂક્ષ્મ બોડી ત્યાં જાય અને ત્યાંથી પ્રશ્ન પૂછીને પાછું આવે. એ બોડી છે, એ વિશિષ્ટ પ્રકારની સિદ્ધિ છે, જે બધાને હોય એવું જરૂરી નથી. અને એ હોય તો કેવળ જ્ઞાન થાય એ પણ જરૂરી નથી. પણ કેટલાક જીવોને આવી સિદ્ધિ હોઈ શકે, એટલે ખોટું નથી, હોઈ શકે, બટ ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ ફોર ધ મોક્સ. આ તો જ્ઞાની પુરુષો એવા હોય કે જે લોકોના ઉદય કર્મમાં આ લોકોને પ્રશ્ન પૂછવા માટેનો જવાબ આપવાનો હોય, એટલે એની પાસે એ વિશેષ શક્તિ ઉત્પન્ન થઈ હોય, તો એ મહાવિદ્ય ક્ષેત્રમાં જઈ અને તીર્થંકરને પ્રશ્ન પૂછી અને તરત પાછો આવતો રહે, એક મિનિટમાં પાછું આવતું રહે. ક્યારે એની સ્પીડ આવી રીતે ના હોય તો રાઈટ એવી રીતે, પણ ઓફકોર્સ ઇટ ઇઝ ટ્રુ, ધીસ ઇઝ સાયન્સ. પણ એ પ્રકારની સિદ્ધિ છે, પણ સાચું છે. જો આ દુનિયા છે ને, આ દુનિયા દુનિયા એટલે મધ્ય લોક. ઓકે, આમ તો દુનિયા એટલે 6 દેવલોક, 7 નરકલોક અને મધ્ય લોક, જેનો ટોટલ સરવાળો 14 રાજલોક, એને દુનિયા કહેવાય. ઓકે, જૈન પરિભાષામાં. હિન્દુ પરિભાષામાં એને 3 લોક કહે છે, ઉધ્વલોક, મધ્યલોક અને અધોલોક, બંને એક જ, બંનેના મિનિંગ એક જ છે. ઓકે, હવે આપણે વાત કરીએ મધ્યલોકની. મધ્યલોકની અંદર 15 કર્મભૂમિ આવી છે. કેટલી? 15. આપણે જેમાં રહીએ છીએ એનું નામ ભરત ક્ષેત્ર છે. એવા કુલ 5 ભરત ક્ષેત્ર છે. કેટલા? 5 ભરત. આપણે જે રહીએ છીએ 6 કોન્ટિનેન્ટલ, એનું એક નામ ભરત ક્ષેત્ર. ખાલી ભારત દેશનું નામ ભરત ક્ષેત્ર નહીં, 6 કોન્ટિનેન્ટલ ઇઝ ઇક્વલ ટુ ભરત ક્ષેત્ર. એવા 5 ભરત ક્ષેત્ર છે. કેટલા? એવા 5 ઐરાવત ક્ષેત્ર છે અને એવા 5 મહાવિદ્ય ક્ષેત્ર છે. એટલે કુલ 15 કર્મભૂમિ છે કે જ્યાંથી જીવો જન્મે છે, જીવે છે, ચારે ગતિમાં ભટકે છે અને મોક્ષે પણ જાય છે, ડ્યુ ટુ ધ કાળચક્ર. હવે મહાવિદ્ય ક્ષેત્ર છે એ આ ભરત ક્ષેત્ર કરતાં 32 ટાઈમ્સ મોટું છે. કેટલું? મહાવિદ્ય ક્ષેત્ર ભરત ક્ષેત્ર કરતાં, અથવા તો ઐરાવત ક્ષેત્ર એક ઐરાવત ક્ષેત્ર કરતાં, એક ભરત ક્ષેત્ર કરતાં મહાવિદ્ય ક્ષેત્ર, એક મહાવિદ્ય ક્ષેત્ર 32 ટાઈમ મોટું છે. કેટલું? 32 ગણું મોટું. આ તમને ખાલી સ્કેલ ખ્યાલ આવે એટલા માટે હું કહું છું, આ તમે એક્સપ્લેન કરવાનું કીધું એટલે. એ મહાવિદ્ય ક્ષેત્રની અંદર કાયમ માટે સતયુગ હોય. શું કીધું? એમાં કાળ બદલાતા નથી. અહીંયા આગળ 1-6 આરા છે અને પછી 6 આરા ચડવાના. પાંચે પાંચ મહાવિદ્યમાં કાયમ માટે તીર્થંકર હોય જ અને કાયમ માટે સતયુગ હોય અને ત્યાંથી મોક્ષ માર્ગ કાયમ માટે ખુલ્લો હોય, પરમેનન્ટલી. ત્યાં ક્યારે બંધ થાય નહીં, કારણ કે તીર્થંકર હોય છે, સતયુગ હોય છે. જ્યારે ઉત્કૃષ્ટ કાળ હોય, ઉત્કૃષ્ટ કાળ, ટોપ મોસ્ટ ટાઈમ, ત્યારે બધા જ મહાવિદ્ય ક્ષેત્રમાં એક એક મહાવિદ્યમાં 32 તીર્થંકર હોય. કેટલા હોય? 32 તીર્થંકર ઇન વન મહાવિદ્ય ક્ષેત્ર. પણ છતાંય 2 તીર્થંકરો એકબીજાને ક્યારે મળે નહીં. તો શ્રી સિમંદર સ્વામી પ્રભુ 5 મહાવિદ્ય ક્ષેત્રો હોય તો મહાવિદ્ય ક્ષેત્ર એક છે કે જેમાં સિમંદર સ્વામી રહેશે, પણ એને નંબર કઈ આપી શકીએ આપણે? પણ બીકોઝ ધેર ઇઝ નો નંબર ઓફ 1, 2, 3, 4, 5. આપણને કે આ ભરત ક્ષેત્ર કયો નંબર છે, નંબર ના કહી શકીએ. પણ વન ઓફ ધેમ આઉટ ઓફ 5. ઓકે, પણ ઈશાન ખૂણો છે એવું શાસ્ત્રમાં ઉલ્લેખ છે. ઈશાન એટલે આપણે આપણા ઘરમાં પણ જ્યારે કોઈ ધાર્મિક સ્થાન રાખવું હોય ને, કે પૂજાનું સ્થાન કે સાધનાનું સ્થાન, તો ઈશાન ખૂણો ઇઝ ધ બેસ્ટ. ઓકે, આ તો સામાન્ય વાત કરું છું. એટલે આ મહાવિદ્ય ક્ષેત્રની અંદર અત્યારે 4 તીર્થંકરો છે એક મહાવિદ્યમાં. કેટલા? 4 છે. એવા 5 મહાવિદ્યમાં 4-20 તીર્થંકરો આજે પણ લાઈવ છે. કેવા છે? લાઈવ, જીવતા.
એ વિચરે છે. શું છે? વીસ તીર્થંકરો. એમાંના એક મહાવિદ્ય ક્ષેત્રમાં રહેલા એક તીર્થંકર, એનું નામ સિમંદર સ્વામી. બટ શા માટે આપણે એમને એમને એમની પાસે પ્રેયર કરીએ છીએ આઉટ ઓફ 20? દેટ ઇઝ અ ક્વેશ્ચન, બૌદ્ધિક પ્રશ્ન, કે ભાઈ 20 હોવા છતાં આપણે એક જ સિમંદર સ્વામીને કેમ ભજીએ છીએ? બાકી બધા તીર્થંકર જ છે, ને તીર્થંકર ઇઝ લાઈક ઇક્વલ. બાકી નાનું મોટું હતું, જ્ઞાન તો ઓછું બધું હોય જ નહીં ને. તો શા માટે આપણે સિમંદર મહાવિદ્ય ક્ષેત્રમાં રહેલા સિમંદર સ્વામીને જ ભજીએ છીએ? વોટ ઇઝ ધ રીઝન બિહાઇન્ડ? તો કે સિમંદર સ્વામીનો જન્મ એમના આગલા અવતારોમાં આ ભરત ક્ષેત્રમાં થયેલો. તે વખતે એમની ભાવના હતી કે આ ભરત ક્ષેત્રના લોકોનું આત્યંતિક કલ્યાણ થાય, એટલે કે જન્મ મરણના ચક્કરમાંથી છૂટે. આવો એક ભાવ એમનો અહીંયા હતો જ્યારે ભરત ક્ષેત્રમાં જન્મ લીધો હતો ત્યારની વાત છે. હવે એ તો ગયા ત્યાં ઘડી, પણ એમને ઋણાનુબંધ, શું કીધું? ભરત ઋણાનુબંધ, સમજાય છે? એટલે આજે આપણે આ ક્ષેત્રમાંથી મોક્ષે જવું હોય તો આપણા માટે એ સિમંદર સ્વામી ઇમ્પોર્ટન્ટ છે. બરાબર સમજાય છે? તીર્થંકર તો બધા સરખા છે, કોઈ ઓછા વધતા નથી, પણ આ ઋણાનુબંધ છે. જેમ આપણે ઇન્ડિયાથી અમેરિકા આવવું હોય ફર્સ્ટ ટાઈમ, તો અમેરિકામાં તો લાખો ને કરોડો માણસ રહે છે, પણ આપણે કાગળ કોને લખીએ? ઓળખતા હોય એવું. આ ઋણાનુબંધ છે, માટે આપણે સિમંદર સ્વામીને ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. બાકી તીર્થંકર બધા સરખા છે જ્ઞાન દશાય કરીને. એટલે આવા મહાવિદ્ય ક્ષેત્રમાં રહેલા તીર્થંકર ભગવાન છે સિમંદર સ્વામી. એમનું આયુષ્ય બહુ લાંબુ છે. એ રામ, ભગવાન શ્રી રામ થઈ ગયા તે વખતે એમનો જન્મ થયો હતો, અને આવતી 24ના 7મા અને 8મા તીર્થંકરની વચ્ચે એમનું નિર્વાણ થવાનું છે. ત્યાં સુધી એ આ ભરત ક્ષેત્રના જીવો માટે મોક્ષ માર્ગ માટે ઉપકારી છે. તો વેન યુ સે વિચરે છે, એટલે લાઈવ, તો અત્યારે તો આપણે એમને મૂર્તિ સ્વરૂપે જોઈએ છે, પણ એ વિચરે છે તો એમની કાયા ને બધું જે પહેલા શાસ્ત્રોમાં કહ્યું છે એવી મોટી કાયા ને બધું છે? એવી શાસ્ત્રમાં એવી જેવી છે કાયા તો ઋષભદેવ ભગવાનની ને એમની બેની સરખી છે, બંનેની સરખી છે. 500 ધનુષ્યની કાયા, એ તો બંનેનું સરખું છે. એટલે આજે જેને મોક્ષે જવું છે એને સિમંદર સ્વામીને ભજો, તો તમારે એની સાથે ઋણાનુબંધ, એમની ઋણાનુબંધ હતું જ કે આ ક્ષેત્રના જીવો, એને વ્યક્તિગત નહોતું, ક્ષેત્રની વાત છે, આ ક્ષેત્રના જીવો, અને તમે ઋણાનુબંધ એની સાથે બાંધો, અને તમારી ક્વોલિટી હોય ચોથાને લાયક, તો તમારું રીબર્થ ચોથારામાં થાય, અને તમારો સિમંદર સ્વામી સાથે ઋણાનુબંધ હોય તો જન્મ થયા પછી એમના દર્શન થાય, અને જો તમારું ડેવલપમેન્ટ હોય, તમારી પાસે દર્શન હાઈ ક્વોલિટીનું હોય, તો જોતાની સાથે થોડા સમયમાં તમને કેવળ જ્ઞાન થાય. પણ માત્ર મહાવિદ્ય ક્ષેત્રમાં જવાથી, માત્ર એમના દર્શન કરવાથી, કે માત્ર દીક્ષા લેવાથી કેવળ જ્ઞાન થાય નહીં. તો તમે મરીને ત્યાં મહાવિદ્ય ક્ષેત્રમાં જન્મ લઈ શકો? ઓફકોર્સ, નર્કમાં લઈ શકીએ, દેવલોકમાં લઈ શકીએ, હેઝ પર અવર કર્મ. That is no choice. That is the intention. હું એ જ કહું છું, એટલે ભાવથી તમે અત્યારે બીજ નાખશો તો પછી એ કુદરતનો રોલ છે, તમારો રોલ નથી. તમે નરક ગતિના કર્મ બાંધશો તો તમારી ચોઈસ નથી, તમારે જવું કે ના જવું, એ તમને લઈ જશે. તમે અગેન કીધું લાઈક આત્માની અનુભૂતિ, અનુભવ થાય તો તમને ખબર પડે છે, અનુભવ થયો છે. એવી રીતના સમ્યક દર્શન નો અનુભવ એ શું વસ્તુ છે, અને તમને કેવી રીતના કોણ, કારણ કે આ બધું તો અંદરની વસ્તુ છે, જ્ઞાની કદાચ કહી શકે એના અનુભવથી, બરાબર છે, પણ તમે પ્રત્યક્ષ જ્ઞાનીને લાઈક ગુરુદેવને હું ઇન્ડિયા જઉં ત્યારે મળો, કે આ તો અહીંયા આવે ત્યારે, પણ ડે ટુ ડે લાઈફમાં હાઉ ડુ યુ નો, તમારા વ્યવહારથી તમને ખબર પડે કે તમે ચેન્જ થયા છો, તમારામાં સમજ વધારે આવી ગઈ છે? તમે કીધું સંજોગો જેમ આવે એમ યુ જસ્ટ એક્સેપ્ટ ઇટ, પણ સાયક સંકિત પછી ત્રણ ભાવ છે. હું જરા કરેક્શન કરું છું,
સંકિત પછી લાખો અવતાર ભી થઈ શકે, લાખો અવતાર, પણ ઓફકોર્સ સંકિત થયા પછી સંકિત જતું નથી, પણ એ ઉપશમ સંકિતમાં કન્વર્ટ થઈ જાય. શું થઈ જાય? ઉપશમ. ઉપશમ એટલે કવર, ડિસ્ટ્રોય ના થાય પણ કવર થઈ જાય. એનીવે સંકિત એ આધ્યાત્મ માર્ગની બિગિનિંગ છે. સંકિત એટલે હું કોણ છું એ જાણો. શું કીધું? હું કોણ છું જાણો, અને આ જગત કયા આધારે ચાલે છે એ જાણવું, એનું નામ સંકિત કહેવાય. સંકિતનું બીજું નામ છે સમ્યક દ્રષ્ટિ અને સમ્યક જ્ઞાન, આ બેનો સરવાળો, એનું નામ સંકિત. સમ્યક જ્ઞાન એટલે હું આત્મા છું, ને સમ્યક દ્રષ્ટિ એટલે આ જગત કુદરતી કાનૂનથી ચાલે છે તેને સમજવું. આ બે વસ્તુ જો તમને સમજાઈ ગઈ, પેલું નિશ્ચય રૂપે સમજવાનું છે આત્મા, અને આ જગત છે એ સિદ્ધાંતથી સમજવાનું છે, શ્રદ્ધાથી નહીં. એટલે જગત જો સિદ્ધાંતથી સમજાઈ ગયું તો આત્માની અનુભૂતિ પાકી. આત્મા અનુભવવા જશો તો યુ આર ફેલ, કારણ કે ફસાયા આત્મામાં નથી, જગતમાં છે. નીકળવાનું ક્યાંથી છે? જગતમાંથી. કહું કહું, અને જગતમાં કેમ ફસાયા છે? અજ્ઞાનતાથી. બરાબર છે. હવે સંકેત, સ્વયંક્ષમ સંકેત અને સહાયક સંકેત. સંકેતનો મતલબ હું કોણ છું એનું ભાન થાય, જગત કયા આધારે ચાલે છે એનું ભાન થાય, બેઝિક ફંડામેન્ટલ. ત્યારથી ને સમ્યક દર્શન કહેવાય, સમ્યક દ્રષ્ટિ કહેવાય. એ સમ્યક દ્રષ્ટિ પછી પુરુષાર્થમાં મૂકે, શેના મૂકે? પુરુષાર્થમાં. ત્યારે એને ઉપશમ સંકેત થાય, એટલે કેટલીક વાર રહે અને કેટલીક વાર અવેરનેસ ના રહે. ના રહે એટલે એને ઉપશમ કહેવાય. ક્ષય, ઉપશમ. ક્ષય એટલે રહે છે નથી રહેતું, રહે છે નથી રહેતું, ખ્યાલ આવે ને? એટલે સંકેત સ્વયંક્ષમ પ્રાપ્ત થાય ત્યારે એને સંકેત કહેવાય, પુરુષાર્થમાં પછી એને ક્ષયોક્ષમ કહેવાય, અને પુરુષાર્થમાંથી પાસ થઈ ગયો, સિદ્ધ થઈ ગયું તો સહાયક છે, પછી જાય નહીં. અને સહાયક થઈ ગયું એટલે કે હું કોણ છું તે જાણી લીધું, અને આ જગત કયા આધારે છે આખું સમજાઈ ગયું, એટલે એને કેવળ દર્શન થઈ ગયું, પણ કેવળ જ્ઞાન ના થયું. શું થયું? કેવળ. નાવ ધે નો એન્ડ ધે રિયલાઇઝ ધ યુનિવર્સલ ટ્રુથ, સો નો બ્લેમ એન્ડ ક્લેમ ટુ ધ અધર પર્સન ઇન એની સરકમસ્ટાન્સીસ. ઇટ ઇઝ ટુ બી કોલ્ડ એ રાગ દ્વેષ રહિત દશા, વિતરાગ દશા. સમજાઈ ગયું? ત્યાર પછી જેને કેવળ દર્શન થાય એને કેવળ જ્ઞાનનું બીજ ઓટો મોડ છે. કેવળ જ્ઞાનના બીજ માટે પાપ પુણ્યની જરૂર નથી. કેવળ જ્ઞાનના બીજ માટે અજ્ઞાનનો નાશ થવો જોઈએ, અને અજ્ઞાનનું નામ કેવળ દર્શન. અજ્ઞાન નાશ થઈ ગયો ઇઝ ઇક્વલ ટુ કેવળ દર્શન. હવે આ જગતમાં તમને કોઈ જગ્યાએ કન્ફ્યુઝન, પઝલ નથી. એટલે આ સ્થિતિ ઉત્પન્ન થાય એટલે કેવળ જ્ઞાનનું બીજ ઓટો મોડથી થઈ જાય, એમાં તમારે પાપ પુણ્યની જરૂર નથી. કારણ કે કેવળ અજ્ઞાન ખલાસ થઈ ગયું તો કોઈ બીજ પડે? કેવળ જ્ઞાનનું. પણ જે અવતારમાં કેવળ જ્ઞાનનું બીજ પડે એ અવતારમાં કેવળ જ્ઞાન થાય નહીં. ધ લો ઓફ નેચર સેઝ જે અવતારમાં બીજ હોય એ અવતારમાં ફળ ના હોય, અને જે અવતારમાં ફળ મળે એ અવતારમાં બીજ નાખેલું હોય નહીં. આ યુનિવર્સલ ટ્રુથ છે. શું છે? આ રિલિજિયસ ટ્રુથ નથી. સમજાય છે? હવે આગળ તો કે પછી આ અવતારમાં મેં બીજ નાખ્યું તો ત્રણ અવતાર પણ કેમ થાય? તો કે છે કે આ કેવળ જ્ઞાનનું બીજ નાખતા પહેલા મેં જેટલા બીજ નાખ્યા હોય એના ફળ મારે ભોગવી લેવા પડે. એટલે કે એક મનુષ્ય ભાવમાં જન્મ લીધા પછી મનુષ્ય ઓછામાં ઓછું એક બર્થનું કર્મ બાંધે છે. ઓછામાં ઓછું કેટલું? એક બર્થનું. અને મેક્સિમમ એક જ મનુષ્ય ભાવમાં 8 બર્થના કર્મ બાંધી શકે છે. કેટલા? 8 જન્મ મરણ ના કર્મ બાંધી શકે છે. તો પછી આ જ્યારે પણ લગ્ન કરતા કે આ 7 ભવના છે જો એક કે તો 7 ને 8 કે આઈ નો આમ જસ્ટ સેઇંગ યુ નો
you will, I'm gonna believe you because તમે જ્ઞાની પુરુષ છો પણ મારા દિમાગમાં એકદમ આવી યા કહું જો તમને હું કહું એ કળિયુગની વાત છે સતયુગની વાત નથી આ તો એક અવતારમાં અત્યારે સાત ભાવ કરે એવા છે એટલે આ પણ સતયુગની વાત જોઈએ છે તમારો ક્વેશ્ચન ફની છે મારો આન્સર ફની છે કે અત્યારે તો એક ભાવમાં સાત ભાવ કરે છે એનીવે તો એટલે કહેવાનો મતલબ એ છે કે મનુષ્ય ભાવની અંદર કોઈ પણ જીવ ઓછામાં ઓછો એક ભાવનો કર્મ બાંધે અથવા તો આઠ ભાવના આઠ ભાવથી વધારે કોઈ બાંધી ના શકે અને જેટલા ભાવના કર્મો બાંધે એક જ મનુષ્ય ભાવમાં એનો છેલ્લામાં છેલ્લો અવતાર મનુષ્ય ભાવ હોય જ શું કીધું એક બર્થનું કર્મ બાંધે તો નેક્સ્ટ બર્થ હ્યુમન લાઈફ હોય ચાર બર્થના કર્મ બાંધીએ તો ચોથો અવતાર મનુષ્યનો હોય અને આઠ બર્થના કર્મ બાંધીએ તો આઠમો ભાવ મનુષ્યનો હોય જ શું કીધું હોય જ એટલે દેર ઇઝ નો ઓપ્શન એમ આ મેક્સિમમ ને મિનિમમ કહી દીધું મેં મિનિમમ એન્ડ મેક્સિમમ હવે માનો કે મને કેવળ દર્શન થઈ ગયું અને કેવળ જ્ઞાનનું બીજે પડી ગયું એ પહેલા જે મેં કર્મો બાંધ્યા હોય એને ભોગવ્યા વગર છૂટકો પણ તેથી મારું કેવળ દર્શનમાં વધઘટ થવાની નથી ઇટ ઇઝ અ ઓનલી કર્મ ઓફ સફરિંગ વિધાઉટ પુરુષાર્થ શું કીધું કેવળ દર્શન થયા પછી કેવળ જ્ઞાનનું બીજ નાખ્યા પછી મોટે ભાગે ક્યાં દેવલોકમાં જાય ક્યાં પશુયોનિમાં જાય અને ક્યાં નરકયોનિમાં જાય જ્યાં પુરુષાર્થ કરવાની સ્વતંત્રતા નથી માત્ર પરિણામ ભોગવવાનું છે શું ભોગવવાનું છે સમજાય છે નરગતિમાં જાય નેક્સ્ટ પદનો ભાવ તીર્થંકર થઈ જાય એટલે એ તો ત્યાં રિઝલ્ટ છે ત્યાં એક્ઝામ નથી એક્ઝામ તો પેન્ડ આવી ગયું કેવળ જ્ઞાનનું બીજ પડી ગયું એટલે પણ જે એક્ઝામ આપી છે એ તો ભોગવવી પડશે ને હવે એને પુરુષાર્થ કરવાનું બાકી નથી અજ્ઞાન ખલાસ થઈ ગયું એટલે બીજ પડ્યું એટલે છેલ્લા વર્ષમાં જ્યારે એનો જન્મ થાય છે મનુષ્ય ભાવમાં ત્યારે માતાના ગર્ભમાંથી જ એને સ્પષ્ટ વેદન હોય છે શું હોય છે ઇટ્સ નોટ રિક્વાયર એની કાઇન્ડ ઓફ પુરુષાર્થ આત્માનો સ્પષ્ટ અનુભવ માતાના ગર્ભમાંથી અને છેલ્લા વર્ષમાં જે પુરુષાર્થ કરનારો ભાગ છે પ્રતિષ્ઠિત આત્મા એનું અસ્તિત્વ હોતું નથી એન્ડ ઇટ ઇઝ નોટ રિક્વાયર ટુ એટલે એનું બાહ્ય જીવન એ રિઝલ્ટ છે એ જેવું બાહ્ય જીવનનો એન્ડ થાય એટલે આત્મા ક્યાં જાય મોક્ષે જાય સમજાય છે આવી રીતે આખું આ બંધાય છે શું થાય ટાઈમ ઓકે બધાને આનંદ થયો હે અંતર્યામી પરમાત્મા આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો તેમજ મારામાં પણ બિરાજેલા છો આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે હે શુદ્ધાત્મા ભગવાન હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અજ્ઞાનતાએ કરીને અજાગૃતિએ કરીને મારાથી જે કંઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું હે પ્રભુ મને ક્ષમા કરો ક્ષમા કરો ક્ષમા કરો અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવો દ્રઢ નિર્ણય નિશ્ચય કરું છું આપ મને શક્તિ આપો
हे शुद्धात्मा भगवान, आप एवी कृपा करो के अमने भेदभाव छूटी जाए अने अभेद स्वरूप प्राप्त थाय। अमे तमारामा अभेद स्वरूपे तन्मयाकार रहिए। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद।